તો સ્વામી કીધું કે દેહથી નોખો ને આવું બધું છે તો બધું પેલું જ્ઞાન જેમ ગુરુ શિષ્યને કેવું દઈ દીધું તો સ્વામી આત્મરૂપે વર્તાય કેમ, એટલે કે હમણાં થોડી વારમાં ખબર પડશે. ત્યાં વૈરાગ્યોનું ટોળું આવ્યું, 40-50 વૈરાગ્યોનું, મેંડા પાણા મારવા આવે. સ્વામિનારાયણ તો આજ્ઞા કે તમને કોઈ મારે તો એનું ભલું થાય એવું ચિંતન કરું, સામો હાથ ન ઉગામવો. એટલે બધા મારવા માંડ્યા તો સાધુઓ બધા કાંટાના ઝુંડમાં ઘૂસી ગયા, બધાને કાંટા વાગ્યા. થોડી વાર થઈ તો ગામના માણસો આવ્યા અને જોયું કે વૈરાગ્યો ભગાડી મૂક્યા. પછી કે કોઈ કાંટામાં સંતાડવું હોય તો બહાર આવો, કે વૈરાગ્યો ચાલ્યા ગયા છે, મારશે નહીં તમને. એટલે બધા બહાર આવ્યા. આપણે એટલા બધા કાંટા ચારે બાજુ વાગ્યા હતા પગમાં બધે, તો નીકળે નહીં એટલા કાંટા. પછી ગોપાલ સ્વામીએ ગામમાંથી રાખ મગાવી, રૂ મગાવ્યું, બધે રૂ ભરી ભરીને બધાને સંતોના કાંટા કાઢ્યા. ધીરે ધીરે બધા ગઢડા પહોંચ્યા. ગઢડા પહોંચીને મહારાજને કથને મહારાજ કે શું સુધી મહારાજ આવું થયું, અમને તો બધા આમ હેરાન કરી નાખતા હતા. બધા કાંટા વાગ્યા. પછી ગોપાલ સ્વામીએ કાઢ્યા. મહારાજ કે ગોપાલ સ્વામીના કાંટા કોઈએ કાઢ્યા? આત્મરૂપે વર્તવું. અરે મહારાજ એ તો ભૂલી ગયા, નથી કાઢ્યા. પછી મહારાજે પોતાના ખોળામાં ગોપાલ સ્વામીના ચરણારવિંદ, હું તો કહું એને ચરણારવિંદ જ ન કહેવાય, મહારાજ સિવાય કોઈના ચરણારવિંદ, પણ ગોપાલ સ્વામીના ચરણારવિંદ, કારણ કે મૂર્તિ રૂપ જ હતા. એ પોતાના ખોળામાં રાખી મહારાજે પોતાનું જે ઉપવસ્ત્ર હતું એ લીધું અને મહારાજે પોતે કાંટા કાઢ્યા. પાસે કાંટા નીકળ્યા અને હાલ્યા આવ્યા હતા. આત્મરૂપે વર્તું એ છે, એ બ્રહ્મ સ્થિતિ એ છે, બ્રહ્મરૂપ થઈ ગયા છે. કારણ કે એક વખત મહારાજને કોઈ પરબભાઈ ચાલ્યા આવતા હતા. પરબભાઈ અનાદિમુક્તની સ્થિતિ વાળા ને પરબભાઈ મહારાજની મૂર્તિ ધ્યાન કરી. હારે મયારામ ભટ્ટ હતા અને બીજા હરિભક્ત હતા. પરબભાઈ તો મહારાજની મૂર્તિમાં ધ્યાન કરતા કરતા એકદમ સૂક્ષ્મ રૂપે થઈ ગયા ને ઉડા. ન્યાય લાગે છે ને 1998 ફેબ્રુઆરી મહિનામાં આ વાત સૂક્ષ્મને ધરીને જઈ શકાય છે. તમારું તો એનર્જાઇઝ કરીને હમણાં બધી ફિલ્મો આવે જ છે. એ તો બધું યંત્રથી થાય છે, તો મંત્રથી શું ન થાય. પછી આ લોકો થોડી વાર ગોઈતા કે ભરતભાઈ દેખાતા નથી. પછી ચાલો પહોંચી ગયા છે, આગળ નીકળી ગયા છે. આગળ ગયા તો પછી મહારાજે પોતાનો ઉતાર્યું આવું. મહારાજ કે ભરતભાઈ તમે જાળવી લેતા જ, અમારું મૂર્તિનું ધ્યાન કરીને આવેલા છે, કાંટા ઝાખરા બધા વાગે છે, અમને વાગે છે. વાગે કોકને મહારાજના શરીર ઉપર 16 વીંટા છે. એવા ભક્તો હતા જે મહારાજની મૂર્તિમાં સદા નિમગ્ન રહેવા વાળા હતા. કોક સંતને મારે, સચ્ચિદાનંદ સ્વામીને કોઈ માર્યા નહીં, મહારાજના શરીરમાં 16 હતા. આવું બને. એ રીતનું બ્રહ્મરૂપ કેમ થવું? જાણે જીવ ઈશ્વર માયાના મરમરે. સ્વામિનારાયણ સંપ્રદાયની વિશેષતા શું? જીવ ઈશ્વર માયા. આ રામાનુજાચાર્યનો વિશિષ્ટાદ્વૈત છે. પણ શ્રીજી મહારાજ એને એનહાન્સ કરીને જાણે જીવ ઈશ્વર માયાના મરમરે બ્રહ્મ અને પરબ્રહ્મ, આ બે પેલા 3 ભેદ તો રામાનુજાચાર્ય 900 વર્ષ પહેલા થઈ ગયા, કે હવે કદાચ 1000 વર્ષ કહી શકાય. 1000 વર્ષ પહેલા રામાનુજાચાર્ય, જેમ સાઉથની અંદર 2 મોટા થઈ ગયા, શંકરાચાર્ય, રામાનુજાચાર્ય. રામાનુજાચાર્યનો વિશિષ્ટાદ્વૈત છે. એમાં મહારાજે એનહાન્સ કર્યું છે જીવ ઈશ્વર ને માયા, પછી બ્રહ્મ ને પરબ્રહ્મ. કે જે બ્રહ્મ છે એ બધાનો આત્મા છે, એ પ્રકાશ રૂપ છે, અથવા તો મહારાજની મૂર્તિનું તેજ. અને એ એવા રૂપ થયા પછી પણ પરબ્રહ્મને ભજવા બાકી છે. શું કામ? કે એ પ્રાપ્તિ કર્યા પછી મોનોટોની નથી, ઇટ્સ અ લાઇવલી ભગવાનને ભજવાય. આપણે તો મોક્ષ માટે ભજીએ છીએ, કે કંઈક પ્રાપ્તિ માટે ભજીએ છીએ, કે કંઈક આ સુખ કાયમ રહે એટલા માટે ભજીએ છીએ, પણ દેટ ઇઝ નોટ ગોડ. ભગવાન તો બ્રહ્મરૂપ થઈ ભજે, છતાં ભજવાનું શું છે? તમને મહારાજ મળી ગયા પછી ભજવાનું શું છે? દેહ પડી ગયો, અક્ષરધામમાં ગયા પછી ભજવાનું શું છે? તો એ મૂર્તિનું અપાર ને અપારપણું છે એ બતાવવા માટે થઈને હજી ભજવા બાકી છે. એટલા માટે તેથી સ્વામિનારાયણની વિશેષતા, આપણો વિશિષ્ટાદ્વૈત છે સંપ્રદાયની વિશેષતા એ છે કે બ્રહ્મરૂપ થઈ ગયેલો સંત પણ ભજે છે એને.
સ્વામિનારાયણ ભગવાનને કેવા સમજવા, જેવા છે એવા સમજશું નહીં ત્યાં સુધી પાર નહીં આવે. કેવા સમજશું? એક વસ્તા રાવણ કરીને હતા, ગઢડાથી વડતાલ જતા સિંજીવાળા ગામ આવે છે. સિંજીવાળા છે ને ઠાકોરભાઈ? હે, ત્યાં વસ્તા રાવણ હતા. તો સત્સંગી સારા બિચારા, મહારાજની દરબાર હોય કે જે હોય એને કીધા કરે કે સ્વામિનારાયણ સર્વોપરી છે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ જેવું કોઈ નહીં, બીજા બધા ભગવાન તો એના અવતાર છે ને આ તો અવતારી છે ને એવું બોલ્યા કરે. તો નવો નવો સંપ્રદાય એટલે મહારાજે આજ્ઞા કરી હતી કે બધાએ તમારે મને ભગવાન કેવો, બહુ બોલવું નહીં, કે મોટો પુરુષ કેવો. પેલા તો મહારાજને ભગવાન કહેતા અચકાતા બધા ઘણા પડતા. આ સાધુઓ માર ખાતા એટલા માટે એને ભગવાન કહેતા, એટલે બીજો કોઈ વિરોધ નહોતો. તો મહારાજ તો એમ કરી પછી વડતાલ ગયા ને પાછા ગયા ને પછી 6 મહિને પાછા આવ્યા. તો મહારાજ કે અમારું ધ્રુવી છે. તો ઓલા લોકોએ આજ્ઞા માનીને કાઢી મૂક્યો વસ્તા રાવણ. બિચારો વસ્તુ ભગત બાર એક આગો ઉભો મહારાજને પગે લાગ્યો. મહારાજ કે ઓલું કોણ ઉભું છે? તો વસ્તુ છે. મહારાજ કે હરિભક્ત નથી? છે તો ભક્ત મહારાજ, પણ જરા વાયડા છે. મહારાજ કે શું છે વાયડા? તો મહારાજ તમને સર્વોપરી કીધા કરે, તમે ના પાડી છે ન કહેવાય તો એ તમને સર્વોપરી આમ ને આમ કીધા કરે છે. મહારાજ તો માણકી ગોળી ઉપર સિંજીવાડે ઉતરા વગર જવાના હતા, સીધે સીધા દારોબાર. અને જેને ધડ માણકી ગોળી પર ઉતરી ગયા એના પાસે ગયા તો મહારાજ ભેટા કેજે કેજે તું જેવો જાણસ એવું તું કેજે ને એને જેમ સમજવું મને નહીં સમજે. કેવા સમજવા? તો આવી તૈયારી છે સમજવા માટે. પાત્રતા થવી જોઈએ ને પાત્રતા માટે 56 ઇંચની છાતી જોઈ. સ્વામિનારાયણ જેવા છે એવા સમજશું નહીં ત્યાં સુધી એની પ્રાપ્તિ જેવી છે એવી નહીં થાય. પછી ઘણા નથી કહેતા અમે યથાશક્તિ કરીએ છીએ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આખો બગીચો જોતો હોય ને એ સ્વામિનારાયણની વાત કરજો. ફૂલની પાંખડી ને એ બધી નબળી વાત નહીં. સમસ્ત બગીચો, ગાર્ડન એ સ્વામિનારાયણની પ્રાપ્તિ છે. એમાં પછી આપણે બીજાને સારું લગાવવા માટે ત્યાંથી યથાશક્તિ આપણે જેને ગમે એમ નાના એ ખોટું વાક્ય છે, બધા એને ગમે, એ સ્વામિનારાયણ ન ગમે. આપણે છે ને નમે એ સૌને ગમે. જેને તેને નમમાં જે બધાને નમે છે ને સ્વામિનારાયણ મળ્યા જ નથી. નમે એ ભલે સૌને ગમે, સ્વામિનારાયણ ન ગમે. ફૂલની પાંખડી ને હાર ને એ બધી તો ડોસીઓની વાત છે, એજેડ લેડીઝની વાત છે. મેનોપોઝ વિમેન કેન ટોક લાઈક ધેટ. સ્વામિનારાયણ જોતો અને સ્વામિનારાયણ જેવા છે એવા સમજવા જ પડે. એના માટે 56 ઇંચની છાતી, મરદનું મસ્તક જોઈએ. તલવારની ધાર છે અને એની ઉપર મધનું ટીપું છે ને જીભેથી ચાટવાનું છે. ડુ ઇટ. આડું એવું થાય તો જીભ ચીરાઈ જાય, મધ ન મળે, પણ છતાં કરવાનું છે. આ તો આપણે કથા કરે છે એને જ ખબર નથી કે સ્વામિનારાયણ શું છે. કેનાથી શીખશો તમે સ્વામિનારાયણ શું છે? કેવા છે? બીજાને જાણ્યા છે એવા છે, બીજાને નથી જાણ્યા. એને શું સ્વામિનારાયણની ખબર પડશે? સેવનું દૂધ છે, જેવા તેવા પાત્રમાં ટકે નહીં. સુવર્ણ પાત્ર થશો, આપણા સ્વામિનારાયણ બિરાજ જશે. સૂરજને કેવું નહીં પડે પાણી નિર્મળ થશે તો અમારામાં દેખા. નિર્મળ પાણી હશે આપણું સૂરજ દેખાશે. જો એક સૂરજ નારાયણ પાણીમાં દેખાય છે, આ તો સ્વામિનારાયણ છે. જીવ જીવ પ્રત્યે સબ ઘટ મેરે સામિયા, બધા એમાં ઈ જ છે. જેને ખબર છે એ વધુ આનંદિત છે, એને નથી ખબર એમાં છે તો ઈ જ. આનું અજ્ઞાન છે. બાકી આખા બગીચાની વાત છે. એક ફૂલની પાંખડી બધા તો અમસ્તા વાત ચાતુર્ય કરતા હોય.
વાણી વિલાસ એટલું બધું કહી દે, ટીપી ટીપી બોલે તમારા પાસે, ભગવાનની વાત ના કરે. પંખીઓ ડાળ પર બેઠા હતા, હવે હમણાં શું ખબર પડે, એક તાણું માર તો ઉડી જશે. આ બધા ચીપી ચીપીને બોલાવવાથી ચેતજો. મહારાજની વાત ન હોય એને કથા જ ન કહેવાય. સ્વામિનારાયણ સ્વરૂપની વાત ન હોય એને ભાગવત જ ન કહેવાય. મહારાજે કીધું છે એવું ભાગવત અમને પ્રિય છે ને, દસમ પંચમ સ્કંદ એટલે પ્રિય છે, એમાં કૃષ્ણ પુરુષોત્તમનું સ્વરૂપ નિરૂપણ થયું છે, એને મહિમા કીધો છે, એટલે પંચમ બાકી બધું શ્રેષ્ઠ છે, પણ આ બે વિશેષ છે. અને આ બધા વિશેષ શાસ્ત્રોમાંથી વચનામૃત મહારાજની પોતાની વાણી છે, શ્રીમુખની વાણી છે, એટલે વિશેષ છે. એનો અભ્યાસ ન હોય ને એનું રહસ્ય ન સમજતા હોય કે મહારાજે આમ કેમ કીધું છે, મહારાજે આમ કેમ કીધું છે, આવું બધું હજી સુધી થયા કરતું ત્યાં સુધી સ્વામિનારાયણ સમજ્યા છે કેવા? જેવા છે તેવા નહીં, જેવા તેવા નથી સમજ્યા. તમે સ્વામિનારાયણ કેવા સમજવા? જેવા છે એવા સમજવા, તો જેવા છે એવા સમજવા, જેવા તેવા ન સમજ્યા. જેવા તેવા એટલે અન્ય જેવા, એકાંતિક પણ ચાલુ ગયું. બીજા જેવા ગણું એટલે વિશેષ તો જોયા જ નહીં તમે એને. બીજા કોઈની અવર જવર નહીં, એકાંતિક તો એને કીએ. એટલે એકાંત કેટલા બધા મકાન છે, આ ઘર એકાંત છે, ભગવાનની વાત થાય છે, બીજે ક્યાંય નથી થતી. આ એકાંત સ્વામિનારાયણ સિવાય અન્યની ઉપાસના નહીં. મુક્તાનંદ સ્વામી કે છાંડી કે શ્રી કૃષ્ણદેવ અને કૃષ્ણને મૂકીને ઓર કે જો કરું છે કાટ ડાલો સર મેરા કુઠીર કઠાર જોરો, ચીર ડાલો છોટી મણી કુશળ કઠાર છું, ત્યાગી કે રસિક કાન ઓર કો જો કરું ધ્યાન, ચીર ડાલો છાતી મરી કુઠીર કઠાર. આ શું કામ કહેતા? કારણ કે એને જેવા છે એવા ઓળખાઈ ગયા હતા. મહાત્મા સ્વામીને પૂછ્યું કે કેવા લાગીએ છીએ અમે? કાઠીઓને પૂછ્યું મહારાજે. હાથમાં માળા હતી ને એક બાજુ તલવાર લટકતી હતી. તો તલવાર લટકતી હતી તે કાઠીઓ બિચારા શું કે મહારાજ તમે જમાદાર જેવા લાગો છો. મહારાજ કે જમાદારના હાથમાં માળા હોય? એ તો એ જ હોય. પછી આગળ બીજાને પૂછ્યું કેવા લાગીએ છે? મહારાજ તમે ભગત જેવા લાગો છો. મહારાજ કે ભગત તલવાર રાખીને પર બંદૂકનો લોટો રાખે, અમે કેવા લાગીએ છીએ? પછી ભયાત્મન સ્વામીને પૂછ્યું કે સ્વામી કેવા લાગીએ છીએ? કે મહારાજ કેવા કહું? તમે જેવા તમે જ છો. ન જમાદાર કીધા, ન ભગત કીધા, ન બીજા અન્ય અવતાર કીધા, તમને કેવા કહું મહારાજ? પછી બોલ્યા આપું આપ હો, તમે જ છો. દેવન કે દેવ કહો, દેવન કે દેવ હો, સાક્ષાત હો, પૂર્ણ બ્રહ્મ હો. ત્યાં સુધી તો બધાને કીધું, દરેક અવતારોને આ ઉપમાઓ આપી છે. પછી કે આપી તો હો, તમે તો છો હિન્દીમાં બોલતા મહાત્મા સ્વામી. આપું આપ હો, દેવન કે દેવ હો, સાક્ષાત હો, પૂર્ણ બ્રહ્મ હો, આપી તો હો, તમે છો. શું કેવા જેવા કહું તમને? ઉપમા દેવા નથી, કેવા કહું? તો કેવા સમજશો આપણે સ્વામિનારાયણને? તમે કયો કેવા સમજો છો? તો હું કહું કે આવા ન સમજાય. સ્વામિનારાયણ ભગવાનને કેવા સમજવા? ભયાત્મન સ્વામી દ્રષ્ટાંત લેવાય, એના જે એક જ છે. પ્રમાણ સ્વામી અમ જેવા તમને ગણા પ્રભુ તમે અમારે એક, પ્રેમ સખી વિનંતી કરું રાખો અમારી ટેક, ગુના કરીને માફો. અરે ગુનાની એંધાણ નથી, એને માફ કરી નાખ્યા છે. અને માફ તો 17 વર્ષની ઉંમરે કરી નાખ્યા એને માફ. અરે એ તો બલિહારી છે. તો ઓલિયો માણસ તો વિચાર તો કહો, 19 વર્ષનો છોકરો એમ કે બધાનું પ્રારબ્ધ મને આવે, દુઃખ મને આવે. એના જેવા કેને કહેશો? આધ્યાત્મિક ઇતિહાસમાં કોઈ એવા નથી થયા અવતારો કે જેને ભક્તોના દુઃખ માંગ્યા હોય. મારો ભક્ત શરણ કરશે એની હું રક્ષા કરીશ એમ કીધું છે. મારો આશરો કરો એમ કરો, મને આવો સમજો એવું કીધું છે.
પણ તું મારો ભક્ત તારે બધા દુઃખ મને આવે. આવું તો ક્યાંય આખા બ્રહ્માંડના આધ્યાત્મિક ઇતિહાસમાં એવું કોઈ વ્યક્તિ હ્યુમન ફોર્સમાં નથી થઈ કે જેને દુઃખ માગી લીધા હોય કે લાવો તમારો પ્રાયોજ મને આવે. કેવા સમજશો તમે એને? બે જ પોસિબિલિટી છે, એનામાં સમજાયું નથી, એમને માગી લીધું એને. એક ઓકે ઉતાવળમાં માગી ગયા હશે, તો બીજું વચન દીધું દાદા કાચરને મારા ભક્તોને બધા ગુના માફ કરીને અંધકારે તેડવાવીશ. હજી આવે છે. આટલો વખત સુધી 200 વર્ષ સુધી એને સમજણમાં ફરક ન પડ્યો એવું ન બને. He was being a human, he was never human. એટલે મહાત્મા સ્વામી દેવન કે દેવો સાક્ષાત હો પૂર્ણ બ્રહ્મ હો આપી તો હો. That is the last sentence is the great. એના જેવું કોઈ વાક્ય નથી. નાની નાની વાતમાંથી સ્વામિનારાયણનું સ્વરૂપ ઉપસાવતા આપણે આવડવું જોઈએ. સાવ સામાન્ય વાત છે. એમાંથી મહારાજની જે ક્રિયા છે એ કલ્યાણકારી જોઈએ. હરેક ક્રિયા કલ્યાણકારી જોઈએ. મહારાજ ચાલ્યા જતા હોય તો કલ્યાણકારી, મહારાજ ઉઘાડા પગે જતા હોય તો કલ્યાણકારી. આપણે એમ કીધું ચાલો એક વખત ત્યાં હતા દદુકા ગામમાં મહારાજ જતા હતા. ખૂબ વરસાદ પડતો હતો ને રાત પડી ગઈ હતી. મહારાજ દદુકામાં જતા હતા તો ચોરે બેઠા હોય ને બધા ભાભા પંચાયતિયા એ બધા કહેવાય આ જો ને આ બાવાને કે કેટલા છોકરા પાળવાના છે આવી અડધી રાતે વરસાદમાં જાય છે. આ દ્રષ્ટિ છે. મસાલો લઈને જતા હતા મહારાજે તો પોતે જ વાત કરી છે. મસાલો લઈને જતા હતા અને મહારાજને પ્રકાશ ખબર પડી ગઈ કે સ્વામિનારાયણ જાય છે. કે સ્વામિનારાયણ આટલી બધી 5-7 મસાલો બાળે છે ને તેલ કોણ પૂરું પાડતું છે? આવા દૂધ ડાયા બધા. મહારાજ કે એમ જ જાણતા જેના પાછળ લક્ષાવધિ માણસો ફરે છે એટલે તેલની ચિંતા હોય તો ચિંતા થવા કરવા વાળા હતા કે આ બધું એરંડું કોણ દેતા હશે આટલી બધી મસાલ બાળે છે. અને જેના ભ્રકુટી વિલાસમાં અનંત કોટી બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે, વિલય પામે છે, એને તેલની ચિંતા હોય. એને જીવનના મોક્ષ કરવા સિવાય મહારાજની એકે ચિંતા નથી. આમ દ્રષ્ટિ કરે ને ત્યાં બધું બ્રહ્માંડ સર્જાઈ જાય. છતાં પોતે કાંઈ નથી કરતા. મૂળ અક્ષર સોંપી બધું ઉત્પત્તિ કર્યા કર તો જ્યાં સુધી એનું એસ્ટાબ્લિશમેન્ટ રહેશે ત્યાં સુધી મૂળ અક્ષરનો તો પાર નથી આવવાનો. યુ ટુ બી ધેર. તમે કોન્ટ્રાક્ટ લ્યો તો મકાન પૂરું ન થાય ત્યાં સુધી ઉભા રહેવું પડે ને. એટલે હું કહું છું ગુણાતીતાન સ્વામીનું મૂળ અક્ષર ન કહેવાય. એ તો સ્વામિનારાયણના પ્રખર યોદ્ધા હતા. એને આ કામ સોંપી દેવાય કોન્ટ્રાક્ટરનું જગતની ઉત્પત્તિ કર્યા કરો. જે સેવા કીધી છે 2100 હતો તો 1 રૂપિયા કરીને અમારી સેવામાં છે ને 1 રૂપિયા અમને ધરી રહ્યા છે. વોટ ઇઝ ધેટ? સેવા એટલે ઉત્પત્તિ આપી કે આ સેવા ભગવાનનો ભક્તનો મોક્ષ કરો એ સેવા નથી કરી. તો પોતાના અનાદિ મુક્તોને સોંપી છે. તમે એને મારું સ્વરૂપ સમજાવો તો એ મારા ધામમાં આવે. એ ધામ એટલે પોતાની મૂર્તિના કલ્યાણ તો થઈ જાય. અત્યાર સુધી મેં સમજતા દેવતાએ 33 કરોડ કીધા છે ને ઉડા જ કરે છે આકાશમાં. મોક્ષ નથી દેવતાઓનું. એટલે જ કીધું છે સ્વર્ગમાંથી પાછા ભોગવતા પાછા મૃત્યુલોકમાં પડે બોલો સુખ ભોગવા આવી જાય એટલે પાછા જન્મ મરણે ચોરે છે ને ફેરામાં આવી જાય. એ દેવતા થવું છે આપણે. આ દેવતાનું આખું જીવનમાં બ્લેક હોલ કહે છે ને આપણા સાયન્સમાં બ્લેક હોલ કહે છે. આખો દેવતાઓનો બ્લેક હોલ જો હટાવી જવો હોય એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં પોસિબલ છે. તમે હેરાન જ થયા કરો. એટલે શંકરાચાર્ય પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જઠરા અગ્નિશયનમ જન્મ મરણની આ આખી યાદી જે ટાળી નાખે છે એ સ્વામિનારાયણ સંપ્રદાય છે. 84 લાખ યોની તો આપણો શાસ્ત્રમાં કીધી છે. અને એક યોનીમાં એક વાર જન્મ નથી, કેટલી વાર સર્પ થયા હશે. મહારાજ પોતે બોલ્યા છે આ જીવ કેટલી વાર ઇન્દ્ર થયો હશે. અજ્ઞાને કરીને બધું વિસરાઈ ગયું છે. પાછો જન્મ મરણના બંધનમાંથી મુક્ત નથી થતો. અને મુક્ત અપાવવા માટે સામાન્ય એવો જીવ હોય છતાં એને ભજે
સામાન્ય એવો જીવ હોય છતાં એની ઉપાસના કરે, સામાન્ય એવો જીવ હોય સાધન ન કર્યા હોય એને પણ પોતાના મુક્તો દ્વારા સંકલ્પ માત્ર જે મોક્ષ દેતા હોય એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં પોસિબલ છે. બીજે બધે સહન કરવાનું કહે છે, તમારે એક ગાલ ઉપર તમાચો મારો બીજો ધરી દેજો વિશ્વ કહે કોઈ તમાચો ખાવાની જરૂર નથી. મહારાજનું ભજન કરો એમને કોઈ મારશે નહીં, કારણ કે જે સર્વશક્તિમાન છે એ આપણા ઈષ્ટદેવ છે, એ રક્ષા કરશે. સ્વામિનારાયણની વિશેષતા તો અનેક પ્રકારની મલ્ટી ડાયમેન્શનલ છે. એક કઈ કહેવાની વિશેષતા નાની સુની વાત આજે હું ને તમે ભેગા થયા છીએ એ સંપ્રદાયની વિશેષતા છે. શું સંબંધ છે મારે ને તમારે? ચાંદલાનો સંબંધ સ્વામિનારાયણ એની વિશેષતા છે. છેલ્લા કલાક દોઢ કલાકથી તમે એક ચિત્તે બધા સાંભળી રહ્યા છો, મારા કરતા બધા વિદ્વાન છો છતાં સાંભળી રહ્યા છો, એ એની વિશેષતા છે. ક્યાં આપણે એની વિશેષતા જોઈશું? એમની આત્મા ઘટઘટમાં નાથ બિરાજે કીર્તન છે. ઘટઘટમાં નાથ બિરાજે પશુ પંખી ચરાચર જીવનમાં અણુ અણુ જડ ચેતનમાં વિકસી રહી પરમાત્માની કઈ જગ્યા છે જે સ્વામિનારાયણ છે? આ ઝાડ બાર ખીલી રહ્યા છે, આ ઘાસ છે, એમાં સ્વામિનારાયણની શક્તિ છે. વિકસી રહી પરમાત્માની કાયા ઘટઘટમાં નાથ બિરાજે. બધામાં છે, આપણામાં છે નહીં, પશુ પંક્ષીમાં પણ એની શક્તિ છે. હવે એ આખું કોન્સોલિડેટ ફોર્મ થઈને હ્યુમન ફોર્મ થઈને આપણા વચ્ચે આવ્યું અને એને આપણે આ રીતે પ્રાપ્તિ નથી કરી, ઓળખાણ તો થઈ છે ને, રેપો તો છે ને. એક ફકીર બેઠો હતો તો મસ્જિદના પગથિયા પાસે, તો જે કોઈ દાન દેવા આવે તેને 4 અને 8 આના રૂપિયા દેતા જાય. ઓલા જે મૌલવી હતો એને ઈર્ષા આવે કે આવો આ બધા મને $1 દેવાનો, એને બદલે 4-6 અહીંયા દે છે, પછી અહીં ઓછો દે, અડધો બંધ દે છે, એને બગાડી મૂકું. એક દિવસ મૌલવી નીચે જઈ શું કે કોઠારી આપણે જે કે છે મંત, નીચે આવ્યો પગથિયા પાસે, તો ઓલો તો ઉપર જતો જ નતો, ત્યાં જ બેઠો હતો. કે લાવો મને કે તને ખબર છે હું ખુદાના દરબારમાંથી આવું છું, મૌલવી છું. એટલે કે અરે વાહ, ખુદાના દરબારમાં તમે આવો છો? ખુદાએ કીધું કે દર્શનની તો ઈચ્છા છે, પણ એ ખબર છે ને કે આ બધા મારા દર્શન માટે થઈને મારી કથા કરે છે. દેટ ઇઝ ઇનફ. એ જાણે છે ને. એક સંત હતા, સાવ આંખે આંધળા, કાલે જ મેં દ્રષ્ટાંત દીધો હતો કે સાવ આંખે આંધળા, અરે દરેક આરતી થાય એટલે શિષ્યનું કાંડું પકડીને જાય તો એક દિવસ થાકી ગયો શિષ્ય કે સ્વામી ભાળતા તો કઈ છે ને, ઘડી ઘડી ડંકો થાય છે, શું એલાવા કે હું નથી ભાળતો, મહારાજ તો ભાળે છે ને, કે હું આવું છું દર્શને. આ જે રેપો છે વગર જોયો આપણે એટલા વખતથી પ્રેમ હદ છે ને, મહારાજ કઈ નગુણા છે નહીં ઓળખે આપણે? કદાચ ચડાવેલા છે સત્સંગીને ત્યાં જન્મ છે એટલે આવી ગયો છે, પણ એ ન થઈ એને જ મોકલા હોય કદાચ સત્સંગીને ત્યાં આગલે કઈક થોડી ઘણી ધૂળી રખાવી હોય તો સત્સંગીને જન્મ આપ્યો હોય. આ વિશેષતા આ છે કે અનેક હોવા છતાં એક થઈ શક્યા છે. એ સંપ્રદાયની વિશેષતા. બીજી કઈ વિશેષતા છે? નિયમ તો દરેક ધર્મમાં છે. આપણે કરતા જૈનોનો વિશેષ નિયમો હોય છે. વાળ ખીચી નાખવાના, આઠાઈ કરીને 40 દિવસનો ઉપવાસને આ બધું કર્યા પછી પાછા વરઘોડો કાઢે, એટલે જે અહંકાર છે તો વધે. 20 વાળાનો વરઘોડો નીકળ્યો, 40 વાળા ન નીકળ્યો તો મેં 40 કર્યા મારો વરઘોડો ન નીકળ્યો, નાના 20 નો હતો, 20 તું એને 20 કરાવો કે અમારો વરઘોડો કાઢો. આમ નહીં ચાલી શકે. આ કઈ રીત છે? આ કોઈ ધર્મ છે? આપણા સંપ્રદાય તો મહારાજે તો અને ત્યાં જીણાભાઈ ત્યાં હતો તો તગારા નગારા ડગારા મૂકી દીધા છે. આ તમે કોઈ મંદિર નથી કરતા, સ્વામિનારાયણ સંકલ્પ ચાલે છે. અક્ષર પુરુષોત્તમ વાળા કાંઈ ન કરી શકે, એના સંકલ્પ છે કે જાઓ મારે એને કરવા છે એટલે મંદિર થશે. કોઈનું કરેલું કાંઈ નથી થતું. મહારાજે તો સાધુઓને કીધું હતું
ધાર્યું તમારું સરે થશે, બીજા ડાયાનું ડાપણ જશે. એનું ધાર્યું જ બધું થાય છે. ખેલ કરી રહ્યા છે, કઈ નૃત્ય. કૃષ્ણની અંદર જુઓ આખું વોટ ઇઝ કૃષ્ણ પર્સનાલિટી ઇઝ ડાન્સ. હવે ભગવાન ડાન્સ કરતો જુઓ તમે, વિથ લાઈફ વિથ નેચર એ માણસ એકરૂપ થઈ ગયો છે કૃષ્ણ, એટલે ડાન્સ કરી શકે. તમે કોઈ બુદ્ધિને ડાન્સ કરતો નહીં કલ્પી શકો, કે મહાવીર વાંસળી વગાડતો હોય એવું તમે કલ્પી જ નહીં શકો. મહાવીર એટલે તરત તપનું નામ બેસી ગયા છે. ઇફેક્ટ શું થઈ છે? મહાવીરે તો કપડા કાઢી નાખ્યા, નગ્ન થઈ ગયા. બરોબર, હજી જેટલા ગેમ છે એનું કપડાનો વેપાર છે, કા મિલ છે કા દુકાન છે. બુદ્ધનો જે બુદ્ધે કીધું હતું એના અત્યારે બધા આખા જેને જ્યાં સ્થાપવું હતું એને તો બધું થાઈલેન્ડ એ બાજુ ચાલ્યું ગયું સંપ્રદાય. અસલી સમજતા જ નથી. તો જ્યાં સુધી સ્વામિનારાયણનું શું છે એ ન સમજીએ તો આપણે થોડાક જૈન જ છે, છુપા નાસ્તિક જ. પ્રસાદી જમીન, પ્રસાદ જમી બરોબર, આપણે તૈયાર એવું છે કે મીંડિયાવાળું મરચાનો ગોટો મારા જમતા જમી લઈ. એ નહીં. આ તો ગોલુભાઈ શું કે છે, મેસૂબ જેવું કે દૂધીનો હલવો કે વોટ એવર, મને નામે નથી આવડતા એટલા. તો એ બધું કર્યું હોય એ જ પ્રસાદ લેવો અમને. બધી પ્રસાદી મહારાજની મોટામાં મોટી પ્રસાદી એના સ્વરૂપનું જ્ઞાન. સિવાય કોઈ પ્રસાદી નથી. તો મુજને અટકે શ્યામ થઈશ તો હું કેમ ના થઉં ગોરો. કૃષ્ણને રાધાએ કીધું કે અટકામાં, મને અટતું નહીં. તો કેમ કે તું કાળો એટલો છે ને કે હું શ્યામ થઈ જઈશ. દયારામની પંક્તિ છે. તું મુજને અટકે શ્યામ થઈશ તો હું કેમ ના થઉં ગોરો. ફરી મળતા જીવ અદલા બદલી, મુજ મોરો તુજ તોરો. કે મારો રંગ પાછો કાળો મને દઈ દેજે, તારો ધોળો છે તું લઈ લેજે, પાછા ભેટીએ. એક ભક્તની ભાવના છે. મીરાની કુમારી જુઓ. ગોપાલન સ્વામી કે મહારાજ તમારી ઉપાસનાને બળે કરીને બીજી તો મારી શું મોટાઈ કહું, પણ જો હું ધારું તો આ બ્રહ્માંડના 3 કટકા કરી નાખું, તો તમારી ઉપાસનાને બળે કરી. એટલા તમારા સાથે ઓતપ્રોત થઈ ગયા છે કે વી હેવ ધેટ એનર્જી નાઉ, વી કેન ડિસ્ટ્રોય ધીસ. તણખાની ક્યાં વાત કરો છો? આ જ્યાં સુધી ખુમારી નહીં આવે, નરમવામાં કાંઈ નહીં. હું આવા કપડા પહેરીને ત્યાં મુંબઈમાં સારા કપડા પહેરી જાઉં, તો નાહીને જાઉં, પરફ્યુમ લગાડીને જાઉં, ભગવાનની વાત થતી. એક સેલ ટેક્સના ઇન્સ્પેક્ટરને જાઉં સરકાર ભાવથી, ઇન્કમટેક્સ વાળાને મળવું કે કોઈ ફેક્ટરીના મેનેજરને મળવું સરકારે, તો પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણને મળવું તો મેલા લગરા પહેરી કે કાંઈ વાંધો નહીં, મંદિર જવું છે ને એમ ન હાલે. એ કોણ બેઠું છે? બાપનો બાપ છે, ના ચાલે. મારે ત્યાં કોઈ થોડાક લગરા સભામાં આવે તો બધું કેમ ભાઈ શું છે? યુ હેવ ટુ ટેક બાથ, યુ હેવ ટુ બી પ્રિપેર્ડ. કેને મળવા જાવ છો એ તમે જાણશો નહીં તો મળશે ક્યાં? તમને સામાન્ય માણસની એપોઇન્ટમેન્ટ લેવી પડે છે. તો આ તો કોણ છે? એની મહત્તા નથી જાણતા તો પ્રાપ્તિ ક્યાં જ થશે? પછી ડોસા જેવા હોય, કપડા મારા હોય. રમેશભાઈ કે પેલા તો એમ જ ઓળખતો, ઓલા સફારી પહેરે છે ને એ. અને મેં કીધું ભાઈ હું સ્વામિનારાયણ વાત કરું, સફારી સિવાય પણ બીજું છે મારામાં. પણ સારા કપડા પહેરવું દેખાય નહીં, દેખું ન જાય કે નહીં. તો આવો અજ્ઞાની લોકોનો, પછાત લોકોનો, રામચંદ્રજી સાથે જે વાનરો હતા એનો જ બધો લોક ચાલુ જ આવ્યો છે. એમાંથી આપણે આપણું શ્રેય શોધી લેવાનું છે. બધા ભલે જી કે સબ કુછ લૂટા કે હોશ મેં આયે તો ક્યાં હુઆ, આ બધું કરીને પછી હોશમાં આવીએ તો શું થાય? હું એમ જ કહું છું કે બધું રહ્યું ને સ્વામિનારાયણ ગયા તો શું કામ? અને સ્વામિનારાયણ રહ્યા ને બધું ગયું તોય ઘણું છે. એક છે ભક્ત હતા ગુજરાતમાં,
તેને પોતાના ઘરે તો કઈ ખાસ ખાવાનું નહીં. તો મહારાજ હતા અને થોડાક સંતો હતા. એને ત્યાં જમાડે. એનો બાપ બેઠો બેઠો બહાર ચિંતા કર્યા કરે કે જતન થઈ. નામ તો સાંભળ્યું છે, અમને તો સાંભળ્યું છે કારણ કે જતનભાઈને ત્યાં ગયા ચરોતરમાં મહારાજ ચુવા ડાંગરમાં. જતનભાઈ તો મહારાજને કોઈ શીરો કરીને ખવડાવે, કોઈ બ્યા ખવડાવે. 5-6 દિવસ ત્યાં એનો બાપ બેઠો બધું જાણે કે આ ભગત છે, દીકરી મરે કે જતન હવે તો બોઈ બાબુની જેવું જોયું છે કે હવે મહારાજ જતા હોય તો જવા દેજે. અને બાપે કીધું એટલે મહારાજ તો સાંભળી ગયા બહાર. મહારાજ કે જતનભાઈ એ શું કહે છે કે મારા બાપા કહે છે કે મહારાજ જાય તો જવા ન દેતા, પહેલા તાણ કરીને રોગ જાય છે 2 દિવસ. તો બાપ કે ભગતલી થઈને ખોટું બોલસ, મેં તને આમ કીધું હતું. પછી મહારાજે તો એને જ પૂછ્યું કે ડોહા શું કહેતા તમે? કે મહારાજ અમારો વ્યવહાર સામાન્ય ગરીબ છે કે આ તમે સાધુ આવે તો તમને મળવા આવે, બધાને જતન આખું દિવસ રસોઈ કર્યા કરે, થોડું કર્યું છે. મહારાજ કેમ જતનભાઈ તમે એટલું બધું કર્યું છે? માગો માગો, તમારું પર ખૂબ પ્રસન્ન થયું છે. જતનભાઈ શું માંગ્યું? જતનભાઈ કે મહારાજ જ્યારે જ્યારે આવો ત્યારે આવી મારે ત્યાં તમારે તમે ન ને તમારા સાધુ આવે ને એની જોડી મારા ઘરમાં ટીંગાઈ આપો. તમે દોષો કે અભાગણીને માગતા ન આવ્યું, આ ભગવાન રાજી થયો બધું દઈ દે તો માગ્યું. આ મહારાજ કે જતનને માગવતા આવડ્યું એવું કોઈને ના આવ્યું કે જ્યાં મારા સાચા સંત હોય, જ્યાં એની જોડી ટીંગાતી હોય ત્યાં હું હોઉં ત્યાં લક્ષ્મીનો વાસ હોય. આજે જતનભાઈને ત્યાં મોટું મંદિર છે. એટલે મહારાજ આપણે હારે હોય તો બધું હોય. પણ જતનભાઈનું જે ઘર છે એ મોટું મંદિર થઈ જાય. અત્યારે તો ખૂબ પછીથી આ સ્વામી આ કહેવાનું છે કે મહારાજને હારે રાખ્યા હોય એનું શું એનું બળ નોખું હોય, એની છાતી મોટી હોય, એની તેજી જ બીજી હોય. એ કઈ મહારાજ કઈ ખરડો કરવા નતા આવ્યા કે કોઈ વિધવા નથી કે ફાળો કરવા આવી કે આવેલબાઈ વિધવા છે યથાશક્તિ તમને મદદ કરજો, 3 છોકરાની માં છે નસીબ નથી. નોટ ધેટ. સર્વસત્તાધીશ હતા એને ભીખ માગી છે. વાય? શું ખામી હતી એને? અનંત કોટી બ્રહ્માંડ એને પ્રકૃતિ વિલાસમાં ઉત્પન્ન થાય છે, એને ભિક્ષા શું કામ માંગી? આપણું કલ્યાણ કરવા. આપણે એને અનાજ આપીએ એની જમે પૂર્ણ પુરુષોત્તમ તો આપણું મોક્ષ થાય એટલા માટે ભિક્ષા માંગી છે. વન વિચરણ કર્યું છે નહીં કોઈને બીજું કામ પણ બધાને મોક્ષ કરવા. 9 લાખ યોગીઓનો મોક્ષ કેદી થાય તેનો સ્વામિનારાયણ ન વધતો. એનું કલ્યાણ કરવા માટે થઈને, કારણ કે ઈશ્વર તત્વ છે. એમ નથી કે મારે ચરોતરમાં જઈને બધાનું કલ્યાણ કરવું છે, વડતાલમાં નરનારાયણ દેવના કે લક્ષ્મીનારાયણ દેવના એનું એમ નતું. દ્રષ્ટિ માત્ર જીવ માત્રનું કલ્યાણ કરવા પ્રગટ થયા હતા. એવા સ્વામિનારાયણ આપણા સંપ્રદાયના ઈષ્ટ છે. શિક્ષાપત્રીનો તમારો આચાર્ય ઉપદેશતા ઈષ્ટદેવ એવું હું આમનું વાંચ્યું પેલા 2-3 શ્લોક પછીનું વાંચીએ તો બધું કોન્ટ્રાડિક્ટ લાગે. એટલે એના માટે તેને સમજવું પડે. કોકા ઠાકોરભાઈ જેવા પાસે જાજુ સમજાવશે વામે યસ્યનો અર્થ શું? જેના ડાબા પડખાના વિશે રાધિકા જાય છે, વક્ષસ્થળ વિશે લક્ષ્મી જે જાય છે. શું કામ લક્ષ્મીને વક્ષસ્થળમાં રાખ્યા છે? કારણ કે લક્ષ્મીનું ચંચળ સ્વરૂપ છે. આજે તમે $10 નોટ બતાવો તો 2 દિવસ હશે નહીં. જોજો કે $3 બીટમાં ગયા ને $1 શાકમાં ગયો કેમ કઈક થઈ જશે. ડુંગળીમાં તો અત્યારે $100 વટાવ્યા કે સાંજે ન હોય. ચંચળતા છે. દેટ ઇઝ લક્ષ્મી. પણ એનું એક જ સ્વરૂપ ભગવાનના સ્વરૂપમાં એ થશે એટલે વક્ષસ્થળમાં ભગવાનના રૂપમાં એનું મોહિત ત્યાં જ લક્ષ્મી સ્થિર છે ભગવાનમાં. એટલે વક્ષસ્થળમાં વામે એટલે ડાબે આમ ડાબે નહીં. અનફોર્ચ્યુનેટલી તમને સેટરડે સન્ડેના ટાઈમ મળે. સર્વોપરિતા તો પછી ભગવાન જેવા તો જાણીએ ને. ભગવાન એટલે શું એ તો જાણીએ. એ ન ખબર હોય ને બોલે રાખતા હોય અને પછી
મહારાજે પણ વચન કીધું છે, ઉપાસનાનું આડંબર લઈને, ઉપાસનાનો ઓઠ લઈને ધર્મની અંદર શિથિલ કરે છે તો મારો સત્સંગી જ નથી. પણ એકલા ધર્મ નિયમ પાડતો ઉપાસના જાય તો એ સત્સંગી ન કહેવાય. મહારાજ તો વચન દેવા મંડળ કેવા વચન કાઠીઓને દીધા હતો ત્યાંથી કે મહારાજ 5 વર્ષમાં નથી પડાવ્યો કે તમે 4 પાડજો જાઓ. હિંમત હતી ને, કારણ કે એને નિયમ દીધા હતા. આજ કોઈ સાધુ અત્યારે બોલી શકશે કે નિયમ ઓછા પાડજો. મહારાજ હવે તમે રાજી છો તો મહારાજ તમે 3 પાડજો, 2 ન પાડજો. અરે કાઠી તો પીગળા છે આ તો ભગવાન લીલા લેર કરે છે કે મહારાજ હવે તમે રાજી છો, મહારાજ કે 2 પાડજો જાઓ. એકે નિયમ ન પાડતા જાઓ. પણ તું જેવો છું એ બધું ઓળખજો. મુક્તાન સ્વામી ધ્રુવી ગયા તો મારા શું કહો છો તમે આને નિયમ પડાવી વર્તમાન દીધા તો સ્વામી મેં પાછળનું કીધું ક્યાં સહેલું છે. હું જેવો છું હું જાણું તો વિશેષ અગ્નિ છે. નિયમ તો બધા પાડશે, યથાશક્તિ પાડશે. કોઈ આકરા પાડી શકે, કોઈ શિથિલતાથી પાડે. અમુકને તો પછી ઉંમરમાં ઇન્દ્રિયો શિથિલ થઈ જાય એટલે આને નિયમ જ છે, વગર લીધે નિયમ જ છે. દેટ ઇઝ ડિફરન્ટ. તો મહારાજે જે કીધું કે તમે એકેય નિયમ ન પાડતા તો હું એવો જોઉં જેવો છું એ યથાર્થ જાણજો તો તમારો આત્યંતિક મોક્ષ મુક્તાનંદ મહારાજ શું કહે છે તમે કે હું કહું છું એનું ક્યાં છે? ભગવાનને જેવા છે જાણવા બહુ અઘરા છે. કપરી કાઢી છે, ચલાણ છે, ઢાળ નથી. યુ ટુ ગો લાઈક ધેટ એન્ડ લાઈક ધેટ. અને ઘણા વિકટ રસ્તા આવે. આમાંથી જ કોઈક લઈને કાલ ઉઠીને કોઈ આચાર્ય કોઈક સાધુ આવે તો રમેશભાઈ આમ કીધું હતું કે તમને મારો હોર્મોન નાખી દઈએ 1 મિનિટમાં કે ક્યાં ફસી ગયા તમે? ઓહો એ રમેશભાઈ તમે સફારી વાળો નાખી દે. કપરી કાઢી છે. ભગવાનને સંતને ઓળખવા કે મુક્તને ઓળખવા ને ભક્તને ઓળખવા બહુ અઘરું છે. તો આપણે એને નથી ઓળખતા. અબજી બાપા ગયા, કામાં નારાયણભાઈ ગયા, નાદી મુક્ત હતા, એને એક જવા ઓળખી ન શક્યા તો સ્વામિનારાયણ ક્યારે ઓળખશું? ઘણા કહે છે કે આવ્યા તમે જોયા તમને ખ્યાલ નહીં, કારણ કે ઓળખાણે નહીં. If you can't recognize his lieutenant, if you can't recognize his commander in chief, તો એને ઓળખવા કેટલા અઘરા. છતાં સગોડિયા અને ચાળા ચૂથમાં એટલા બધા હોય છે કે તમે ક્યાંક વાત કરશો તો કોઈ સારું નહીં બોલે. તમે આંખ નીચે રાખીને જાશો જો મીંડો છે કે નીચે આંખ રાખીને જ જાય છે. આંખ ઉઘાડી રાખીને જાશો તો ફાટિયા ખાયેલો જાય છે. શરમ બરમ છે કે નહીં? આંખ બંધ કરશો કે તો જેવું કર્યું તો નીચે જાવ બધી ભગત થઈ ગયું. આંખ બંધ કરી નાખે થોડી નાખો તો એ તો કર્મ હોય એવું થાય. ક્યાંય પહોંચવા જ નથી તમે. આ એનાથી ચેતવાનું છે. ડોન્ટ યુ એવર બોધર ફોર ધીસ પીપલ. ત્યાંથી પછી બધા પૈસા કરતા ભલે ભસતા. આપણે તો ગતિ એક રાખવી. મહારાજની મૂર્તિની પ્રાપ્તિ એ જ છેલ્લી ગતિ. ઈચ્છેનો જન્મ થઈ જવો જોઈએ. હજી તો આપણે ખબર નથી જન્મ મરણ પછી શું સુખ છે. એટલે છેલ્લા જન્મની કોઈ વાત જ નથી કરતા. અમારે સિંધી હરિભક્ત હતા બેગરાજી ચાંદવાની કરી. અત્યારે કોઈ ધર્મ ગયા છે તો મારા સવાસને સ્વામિનારાયણ ત્યાં ભાવ આપે 5,000 રૂપિયા, 4,000 રૂપિયા, 2,000 રૂપિયા. દર દિવાળી ત્યારે 10,000 રૂપિયા આપે. સિંધીઓ એ તો બધું થાય. પછી અમારા સ્વામી પુરુષોત્તમ પાસે આવ્યા હતા તો પુરુષોત્તમ કઈ રાજી હતા. આ સ્વામિનારાયણ સંત રાજી થાય તો શું દઈ બ્રહ્માંડ રહી. હવે આ તો ઠીક છે એ ખાતું તો આ લોકમાં આ જન્મ ખાતું એને શું દ્રષ્ટિમાં અનંતકાળ જેની દ્રષ્ટિમાં હોય એ આ જન્મને શું માફ કરી દીધું ને. તો સ્વામી મારે ત્યાં સ્વામી પારાયણ હતું કેશુપ્રકાશ સાહેબ પુરાણે તો રાજી થઈ ગયા સ્વામી. તેને આંખો પાણી દીધી કે જાઓ તમારો છેલ્લો જન્મ. એને રોવા બની ગયો સાહેબને મને કે છેલ્લા જન્મ તો મેં નહીં જન્મુંગા. એટલું રોગ હવે ખબર હતી છેલ્લો જન્મ શું. ખરેખર ઉદાસ થઈ ગયો એટલે રોવા જેવો બની ગયો. સ્વામીને એસા કેવું બોલા
हमारा कोई जन्म ही नहीं होगा। और वो भी न्याय तो हमने कुछ के संतनों के करिया, ये मतलब क्या है समझे नहीं। एम मोटू जी ज्ञान से स्वामिनारायण स्वरूप हो, अब्जी बापा की बात हो, गोपाल स्वामी की बात हो, नित्यानंद स्वामी ने हो, એનાથી સ્વામિનારાયણ સ્વરૂપ જે આપણે સમજીએ નહીં એટલે રોયા કરી કે આ છેલ્લા જ્ઞાનની ક્યાં વાત કરે। છેલ્લો જન્મ તો કોકના નસીબમાં મોટા મુનિના ધ્યાન મનાવે હે શામયોજી મુજને બોલાવે। આવું છે પૂર્વનું પુણ્ય થાય ત્યારે છેલ્લું જન્મ થાય, ભેગું થાય ત્યારે કોઈકની કૃપા દ્રષ્ટિ થાય ત્યારે છેલ્લું જન્મ થાય। બાકી છેલ્લા જન્મ છેલ છે। ભક્તિ કરે છેલ્લો જન્મ નથી આવતો, સાધન પાડે છેલ્લો જન્મ નથી થતો, સ્વામિનારાયણની કૃપા વર્ષે ત્યારે છેલ્લું જન્મ થાય। પાણી પાડવું પડે, કાલે વરસાદ પડે તેની મેળે પાણી પવાયું, એ કૃપા વર્ષે સ્વામિનારાયણ ત્યારે છેલ્લો જન્મ, એને મોટા મુક્ત હોય, અગાડી મુક્ત હોય, હમણાં જ એવા જો છે કે જાઓ આ સભાનો છેલ્લો જન્મ છે અને નવરાત્રી પ્રાપ્ત કરીને 500 કરોડ વિશ્વાસ હોય કોઈ માને જ થયું। મેં કીધું છેલ્લો જન્મ છે પણ હવે પાછું ખુંજાવે તારું કામ થઈ ગયું બહુ કયા જીવ છે એવા બધા જીવ ખુબા અશાંત જીવ વર્ષ તો ત્યારે મિત્રો પાછી શું હોય કે ભણેલી અસરમાં રાખે ધન ભક્તો પર લાગે થોડું એકાદી જાતકો હોય તો થોડું સારામાં બીજી વ્યવસ્થા કરે મોટું ભક્ત જયારે આવે છે વ્યવસ્થા ભોગમાં અત્યારે માણી જાય એ 1800 વર્ષ થયા ભોગમાં વરસાદ પડશે તો ગુફા એટલે જે ઓળખાણ એનાથી એકદમ રોમે રોમ પ્રફુલ્લિત થઈ જાય। આપણે નથી ઓળખતા એટલે આનંદ નથી, આનંદ નથી સિવાય સ્વામિનારાયણ તો આનંદ બનશે। હસવું જોઈએ, મજાક હોવી જોઈએ। પૂર્વ પુરુષોત્તમ હતા છતાં કેવી મજાક કરતા, મારા જયારે કાઠીઓ કેવી મજાક કરતા, બેઠો બેઠો કૃપાનિધિ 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 પ્રભાશંકર નામનો બ્રાહ્મણ હતો, એ બોલાતા નીચે મહારાજ ઉપર સુતા હતા। મહારાજ કે અત્યારમાં કોણ બોલે છે? તો સુરા ખાતે પડે છે સુતા તો મહારાજ એ પ્રભાશંકર બોલે છે તમારામાં કૃપા નથી કૃપા નથી કૃપા નથી। મહારાજ કે બોલાવો એને। મહારાજે બોલાવ્યો એ પ્રભાશંકર શું બોલે છે? મહારાજ કૃપા નથી કૃપા તમારું યાદ કરું। હવે કે ખોટો પગલો દઈ ગયો કે મહારાજ એ કહેતો કે હું કહું છું ને તમારામાં જરાય કૃપા નથી, આવી ટાઢ પડે છે અને બધા સંતોને તમે જંગલમાં રાખો છો ને કોઈ ગોદડાઓ ગણો મને પગમાં જોડા ફેરાને મને તમારા કૃપા છે। આવા તો કેવા ભગવાન છો કે આ તો સાધુ બધા હારા છે, મારા જેવા કહેવાય તો એક મિનિટ તમારી પાસે ન તકીએ। એમ કરીને પછી મહારાજે ગોદડામાં કીધું કે જે એક ગોદડું દીએ ને એક ચરનાર વિંદીશ, બે ગોદડા બેસીને બે ચરનાર, આ બધી લીલા મહારાજની જ હતી। આનંદ હતો, કૃપા નથી બોલતા હતા ને કૃપા નથી કહી દીધું। મહારાજ આમ ભડકી ગયા તો મૂળજી બ્રહ્મચારી કરે ચકલડી મારા ભગવાનને ભડકાવ્યા, હવે સ્વામિનારાયણ ભડકે જેનાથી કાળ ધ્રુત તો ભડકે પણ મનુષ્ય થાય ત્યારે આમ થઈ ગયા મહારાજ। અરે ચકલડી એમ કહીને મહારાજ ઉપર જ વ્યંગ કર્યો મૂળજી બ્રહ્મચારી, અરે ચકલડી મારા ભગવાનને ભડકાવ્યા। તો આ બધું જે સ્વામિનારાયણ ટોટાલિટીમાં જે સ્વરૂપ છે ને એ સમજશું તો એનો વધુ એક થશે। એની નાની નાની ક્રિયામાં અરે અદભુતતા છે। આપણે ભડકીએ ને સ્વામિનારાયણ ભડકીમાં ફરક ખરો કે નહીં? આપણે તો પેલા બેલેન્સ કરાવીએ છીએ પછી ચેક ફાડીએ છીએ, એ તો રિઝર્વ બેંક છે, એનો ચેકમાં આપણે ચેકમાં ફરક ખરો કે નહીં? હું તો પેલા $10,000 જમા કરાવ્યા મુંબઈમાં, પછી અહીં આવો નવા ખર્ચું છું, તો એને તો આ રિઝર્વ બેંક છે, એને શું કરવાનું છે? આજે ફરક તો સમજાય કે ભાઈ ઇનહ્યુમન છે, આ માણસ નથી, મનુષ્ય નથી આ, છતાં આપણા જેવા થઈને ફરે છે, એમાંથી ઓળખવા એ કપરી ઘાટી છે। એટલે ગુણાતીતાનંદ સ્વામી કહેતા શેરખા તો દિલ્હીનો રાજા હોય ને શેરખા ચોકી કરતો હોય, બધા શેરખા સરખા ન હોય, જેવા છો એટલે કેમ ઓળખશો તમે?
એ તો જેના પૂર્વના પુણ્ય પ્રગટ થઈ ગયા હોય, મોટા પુરુષનો યોગ થઈ ગયો, રાજીપો આશીર્વાદ મેળવે, એને જ ખબર પડે જેવા છે. બાકી ભક્તિ કેરા કરો, ઇટ્સ ઓલ રાઈટ. આનંદ બ્રહ્મચારી કહેતા કે હવે મૂર્ખાઓ છે ને શાસ્ત્રીઓ, લ્યો આપણે જેને શાસ્ત્રી મહારાજને ગોલ્ડ મેડાલિસ્ટ ને એવું કહે છે, એને આનંદ બ્રહ્મચારી મૂળજી બ્રહ્મચારીના ભણેજ થાય. પછી યાદ ગયા હતા ગરડામાં એ એમ કહેતા કે મારા મૂર્ખા છે ને શાસ્ત્રીઓ હજી સુધી એમ કે છે કે ગંગાજળ ને હરણનું ચામડું પવિત્ર છે. હું કઉ છું આ ઘેલામાં પાણો અને પાણી બે પવિત્ર છે, તો માનતા નથી. એને સાક્ષાત્કાર થયો હતો. ખાલી બેઠા હતા, એક ગામમાં ગયા હતા અને મહારાજને શંકાદિક કરીને એમની પૂજા કરી હતી આનંદ બ્રહ્મચારીની. એક હરિભક્ત આવ્યા અને પગે લાગ્યો ને સ્વામીને હાર કરાવી, ખમ કે હું પૂજા કરું છું, કે ઉભો રહે, હમણાં પૂજા કરી લેવા દે. પેલાને કે પૂજા કરી લેશે એટલે હાર બાર લઈ દે. પછી બોલાયો સ્વામી, એટલે આવ તારે શું કરવું છે? સ્વામી તમારું પૂજન કરવું છે. પૂજન કરે એટલે પછી ધોતી વધારે હાર બાર પહેરાવે. સુખા પૂજન કરવું છે. સ્વામી મહારાજે તમારી આરતી ઉતારે છે, શંકાદિક નો અવતાર કીધો છે તમને. એમ મને કેવો જાણે છે કે તમે મહારાજનો બ્રહ્મચારી, મહારાજને દર્શન કરી લઈને હારે રહેલા ને અત્યારે બહુ મોટા જાણું છે. ઓલા ચૂડાવાળા હરિશંકર ને તું શું સમજેશ? હરિશંકર કરીને સ્વામિનારાયણ થઈ ગયો હતો, દોડાયો. ચૂડાવાળા હરિશંકર તું શું સમજેશ? તો એનો ભગત એવો જ હતો આપણા જેમ તાંડલા વાળો એકલા. પછી એ તો અવતાર છે. તો આને હાથ પછાડો, આ ત્રીજે દિવસેનું ભવિષ્ય ન થાય તો હું સ્વામિનારાયણ બ્રહ્મચારી નહીં. સ્વામિનારાયણ થઈને ફરજ આંખ કાઢી બીજે દિવસે કાગળ આવી ગયો, હરિશંકર ભાઈ અચાનક મૃત્યુ થયું. આ છે સ્વામિનારાયણ બ્રહ્મચારી. બોલે થાય એટલે બીજો વાંધો નતો, કોઈ ગમે તે કરે. પણ એ પોતે કે હું સ્વામિનારાયણ છું. કોક પાછળ છત્રી રાખે, એને ભગુજી કે માણકી ઉપર ચાલતો ને એવી રીતે અસારી કાઢતો. ચૂડામાં હતો હરિશંકર કર્યું. આવા ઓળખા છે આપણું સ્વામિનારાયણ. આમ હાથ પછાડ કહી દે, જા હજી શંકા છે મનમાં, આમ હશે કે નહીં, આ છે કે નહીં, આમ કહેશું તો આનો દ્રોહ થશે કે નહીં. એ ભૂલી જાઓ, દ્રોહ કાંઈ નથી થતા. ઓળખતા જ નથી તો દ્રોહ ક્યાંથી કરશું? આ બાજુના બંગલામાં કોણ રહે છે મને તો ખબર જ નથી. તમારા એનો દ્રોહ શું થાય? સિવાય કોઈ પાણા ફેંકવું એ નથી ફેંકતો. ઓળખા વગેરે પાણા ફેંકવે એ આપણે નથી કરતા. પછી દ્રોહ શું? અવતારીનો જેને આશરો હોય ને અવતારનો દ્રોહ થાય જ નહીં. ભજે અખંડ બ્રહ્મચારી કીધું છે, જે આ પુરુષોત્તમ કવચ હોત છે એને દેવતાઓને મનુષ્ય નમસ્કાર કરે છે. આજે હું લાવતા ભૂલી ગયો છું, ગઈકાલે હતી તે વાત. જો પુરુષોત્તમ કવચ બધા નામ સ્વામિનારાયણ જ છે. કેમ જાણવું? એટલે આપણે પુસ્તકોમાં અમે તો એ જ અત્યાર સુધીમાં આજે 16 તારીખે 15 તારીખે પુસ્તકો 25,000 પુસ્તકો છે અમારા પાસે. પુણ્યને જાણે એના સંતને પણ જાણે. અને નંદ તો મહારાજે નામ પાડ્યા હતા, મહારાજને સમકાલીન હતા અને નંદ પંક્તિને કર્યા. પણ મહારાજ વખતે પણ દાસ સાધુ થઈ ગયા હતા. દાસત્વની દાસ નામમાં ઈશ્વરચરણ દાસ, ફલાણા દાસ, વૃંદાવન દાસ બધા મહારાજના સમયમાં પણ દાસ સંતો હતા થોડા ઘણા. પણ નંદ પંક્તિના એટલે બધાથી ખૂબ ચડાવ્યા. બીજું તો કાંઈ નહીં, ચાલો મોટા નાનો પણ સ્વામિનારાયણ સાથે હતા, એ વાત પતી ગઈ ને. જયારે પુરુષોત્તમ સ્વામિનારાયણ આવે ત્યારે મુક્તાનંદ આવે. યુ કાન્ટ એક્સપેક્ટ ધેમ અગેન. તો એના ભક્તો ગોતીને થયા હોય તો એના ભક્તો એવા હોય, પછી મહારાજ દયા કરીને કોઈ મોટા સ્વરૂપને મોકલે તો નોટ નેસેસરીલી સાધુમાં જ હોય, હરિભક્તોમાં હોય. આપણે ઓળખી ન શકીએ. એટલે મહારાજે કીધું હરિહરિજન ની ગત છે ન્યારી,
તેને દેહદર્શી જાણે પોતા જેવા સંસારી. આપણે આપણા જેવા જાણીએ એનું મહાત્મા નહીં જાણી શકીએ. પરંતુ લગ્ન હોય તો મળી જાય. નંદ પંક્તિના સંતો છે, એવા સંતો અત્યારે હોય ઘણા. સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો ઘણું મોટો ઊંડો છે. અત્યારે વડતાલની અંદર લગભગ એટલા બધા જૂના ગ્રંથો પડ્યા છે કે કોઈ એનું સરખું કરે તો કમાલ થઈ જાય એવું છે. એ બધું આપણે આખી જે મૂળ છે ને અજ્ઞાન એ પાછું બહાર પ્રગટ થઈ ગયું છે. આ જ્ઞાન માર્ગ છે એ ઓછો થતો ગયો. ભક્તિ માર્ગ ને સમય માર્ગ ચાલુ રહ્યો. સમય તો એટલે છે કે મહારાજ કે અંતકાળે પણ જે એની સ્મૃતિ થઈ આવે તો એનું જીવનું સારું થાય. એનો અર્થ એવો નહીં કે અંતકાળ સુધી સમય જ કર્યા કરવા, મહારાજની સ્વરૂપની વાત ન કરવી. નોટ ધેટ. સમય બધા કરવા લાયક છે, પણ આ તો વિશેષ છે અને ઇટ ઇઝ ઇન્ડિવિડ્યુઅલ, વ્યક્તિગત છે. આપણે વતી કોક કરી દઈએ એના કરતા આપણે પોતે કરેલું હોય તો વધુ જરા આનંદ આવે. ગ્રોથ દેખાવો જોઈએ. આપણે તૈયાર ઝાડ જોઈએ છીએ, ફૂલ ફળ લાગી ગયા હવે લઈ લ્યો અને પછી પાછા કયો નહીં. એવું નહીં. મારા જ ખેતરમાં વરસાદ પડે એવું ન હોવું જોઈએ. એક નાનું ગામ હતું, ત્યાં કોઈક ઋષિ આવીને બેઠા હતા. આપણે તો અક્ષરધામ નક્કી સરનામું છે. વી આર નોટ ગોઈંગ ટુ બાઉન્સ નહીં. ટિકિટ પ્રીપેઇડ છે આપણી. જન્મ ત્યાંથી ટિકિટ લાગી ગઈ. ક્યાં છે આપણે તો વિચારો. થોડી ખુમારી તો રાખો. સ્વામિનારાયણ સત્સંગી જોઈએ. એવા લોકોની ચિંતા છે. અને સરનામા વગરના કાગળ કે ઉડી આગળ કે રામને વચ્ચે ચડા. ના, અમારા સરનામા વગર નથી. અમારું સરનામું જન્મ પેલા ફિક્સ થઈ ગયું છે. અક્ષરધામની પ્રાપ્તિ એ મારો જન્મસિદ્ધ અધિકાર છે. એના સત્સંગમાં જન્મો છે એટલે મને લઈ જવાથી એને છૂટકો નથી. વરમની ગોળ આખો આશરો તો એ હોવો જોઈએ ને કે ભાઈ એને લાગે કે આ ખરો તો જ કઈક કામનું નહીં. બધામાં કોમ્પ્રોમાઇઝ એ સ્વામિનારાયણ સંપ્રદાય નહીં. નો કોમ્પ્રોમાઇઝ. આ કે આ એ નહીં, આ જ. એક સામાન્ય પત્નીની પસંદગી કરવા જાય છે, મેં પસંદગી કરી છે, જે ગમે શીખે છે આના હારે પરણીશ. તો ભગવાનમાં તમારે પસંદગી જ નહીં. જે તમારો મોક્ષ કરે છે, જે અનંત કાળ સુધી તમારી સાથે સ્વરૂપ રહેવાનું છે, એમાં પસંદગી નહીં. આ બીજું કોઈ નહીં. સ્વામિનારાયણ એના ઉપર 3 છોગા અને માણકીનો અશ્વાર એ જ જોઈ. એથી ગમે તો રૂપાળો હોય. ને મહારાજે દેશ વિભાગના ખરડા કર્યા છે ને 18મી કલમ વાંચજો. એમાં લખ્યું છે અમારા સંપ્રદાય કરતા અન્ય આચાર્ય કે અન્ય સંપ્રદાયના વડા સ્વરૂપવાન હોય, વિદ્વાન હોય, આકર્ષક હોય, પણ જેને કલ્યાણનો ખપ હોય ને અમારા આચાર્યને માનવા. હું આચાર્યની પ્રોપેગેન્ડા કરવા નથી આવ્યો. તો મહારાજના જે આચાર્ય છે એ જ છે. પછી બડા મોટા આરસના મંદિર કે સોનાના મંદિર કરે ને ગુણાતીતાન સાહેબ બોલા છે સોનાના મંદિર થાય પણ આ વાતના કરનારા ક્યારેય નહીં હોય. તો ઓબ્લિગેટરી છે. મારે કેવું પડે ચાલો મારે કથા કરવી છે, ક્યાં કરવું? તો કાંઈ નહીં, એમ મારે ત્યાં આવજો. એને ખબર નથી હું શું પીરસું છું. 2-4 ભાઈઓને મન થોડું વાત કરી ન આવી શક્યા કે they feel કે they are obliging me and listening me. સ્વામિનારાયણની વાત થતી હતું ગમે તેવો કાળ પડતો હતો એ બેસી જવું જોઈએ કે ભાઈ વાહ મહારાજની વાત થાય છે, મારા ઈષ્ટદેવની વાત થાય છે, તો ચાલો આપણે જઈએ. સામું ઉત્કંઠા બતાડવી જોઈએ. એને બદલે કે આવજો આવજો. બીજા ઉપર પ્રભાવ પાડી શકે પોતાની શક્તિનો. એને પ્રભુ કે પોતાની આધ્યાત્મિક શક્તિ. આપણે તો શક્તિ એટલે આધ્યાત્મિક, બીજી નહીં લેવાની. અજન્મે નમો, જે જન્મ નથી
હમણાં તો ભક્તિ માતા અને ધર્મ પિતાને ત્યાં જન્મ લીધો, પણ છતાં જન્મ થતા અજન્મા છે. આપણે બધા જન્મ ધરીએ છીએ કર્મને લઈને, પૂર્વે જે કર્મ કર્યા હોય એ પ્રમાણે, કાં સંજોગો હોય, સંસ્કારો એ પ્રમાણે જન્મ થાય. શ્રીજી મહારાજે તો પોતાની મેળે એ જેને ત્યાં જન્મ્યા એના બાપ ધર્મપિતા કહેવાના, એની માતા ભક્તિ માતા કહેવાના. કોઈને ત્યાં જન્મ તો આવું કરી શકાય. મહારાજે પોતે જ વચનાવતમાં કીધું છે કે સૂર્ય તો એક તત્વ ગ્રહણ કરીને આવે, સૂર્ય જો 2 તત્વ, સૂર્ય 4 તત્વ, અને સૂર્ય તો સ્વરાટ થકા પોતે એકલા જ આવે. તો એમને ત્યાં પુત્ર તરીકે જન્મ એટલે રામ પ્રતાપભાઈના અનુજ કહેવાના, મોટા ભાઈ કહેવાના, નાના ભાઈના આના દીકરા કહેવાના. બાકી અજન્મ, જન્મથી કર્મથી નથી આવતા અજન્મામાં. હવે જે અજન્મા છે એનું તો મૃત્યુ હોય નહીં, એટલે ઈશ્વરનું અવિનાશી તત્વ એવું નામ છે. I can talk in English also if you don't follow. In fact, I would love to talk in English because I am educated in English medium. પણ આ બેનોને કદાચ ન ફાવે. મને ઘણી વાર ગુજરાતીમાં મુશ્કેલી પડે, કોક વાર અમુક બોલવું હોય. બૃહદવત ધારાય નમઃ, મોટું વ્રત જેને ધારણ કર્યું છે. શાસ્ત્રમાં મોટું વ્રત તો બ્રહ્મચર્યને કહે છે કે બ્રહ્મચર્યનું પાલન કરી મોટું વ્રત છે. પણ મહારાજ તો દેહધારી હતા જ નહીં, એટલે દેહધારી માટે બ્રહ્મચર્ય પાળવું એ મોટું છે. તો મહારાજ માટે કયું મોટું વ્રત? એક વખત સમજી લે કે મહારાજ મનુષ્ય નતા, આ તો મનુષ્ય ચરિત્ર, મનુષ્ય લીલા કરી આપણે સુખ આપવા, સજાતીય હેત થાય એટલા માટે મનુષ્ય જેવા થયા. આકાર એવો જ છે પણ ડિવાઇન છે. તો એ બૃહદવ્રત ધારાયણમાં શું મોટું વ્રત મહારાજનું હોય? કોઈ બેને પ્રશ્ન પૂછ્યો તો મને, તમે જ, કે શ્રીજી મહારાજ સાધુ હતા તો એ માણકી ગોળી તો સ્ત્રી જાતિ થઈ ને, એના ઉપર કેમ બેસતા? સંન્યાસીઓને એવું છે કે સંન્યાસીઓ સ્ત્રીઓને સંબંધે કાંઈ ન કરે, સંન્યાસ લીધું એને. પણ મહારાજ માટે માણકી ગોળી હોય કે કાંઈ ફરક ન પડે, કારણ કે દેહધારી હતા જ નહીં. અને રોજા ઘોડા ઉપર પણ મહારાજ બેસતા. કાજણ તીખી બોદલીની બહુમાળ, આપણે મહારાજના ઘોડાઓ જે હતા એની નામાવલી બહુ સરસ છે. માણકીએ ચેડારે મોહન વનમાળી, એની અંદર બધા નામ આપેલા છે. એટલે શ્રીજી મહારાજને કદાચ લગ્ન કર્યા હોત મહારાજે 5-7, કૃષ્ણ ભગવાને 16,108 લગ્ન કર્યા, છતાં નૈષ્ઠિક બ્રહ્મચારી કહેવાયા. એનો દ્રષ્ટાંત છે વચનામૃતમાં 2 જગ્યાએ એનો ઉલ્લેખ છે કે ગોપીઓ થાળ લઈને જાતી હતી તો કૃષ્ણ ભગવાનને કે જમાડી આવો, દુર્વાસા ત્યાં આવ્યા છે. અમે જમાડવા તો જઈએ પણ આડા જમનાજી છે તો કેમ જાશું? તરત જ કૃષ્ણ ભગવાન કહે કે તમે જમનાજીને એમ કહેજો કે જો કૃષ્ણ સદા બાળ બ્રહ્મચારી હોય તો માર્ગ આપજો. ત્યાં જઈને ગોપીઓએ કહ્યું માર્ગ આપ્યો. ગોપીઓ હસતી હસતી, કારણ કે જાણતી હતી પોતે, કારણ કે ગોપીમાં હજી આને દેવભાવ નહોતો આવ્યો, હસવા માંડી, આ મારો બાળ બ્રહ્મચારી. પછી દુર્વાસાને જમાડ્યા, બધા થાળ જમી ગયા. કેટલી બધી ગોપીઓ તો બધાને થાળ જમ્યા. પછી કે હવે જાઓ કૃષ્ણને અમારા નારાયણ કહેજો. એટલે તમે કહીએ ખરા પણ આડા જમનાજી જવું કેવી રીતે આવ્યા? કેમ આવી રીતે આવ્યા? તો એમ જઈને કહેજો કે દુર્વાસા સદા ઉપવાસી હોય તો માર્ગ દેજો. પાછું જમનાજીએ માર્ગ દીધો. એટલે આવી મોટી વિભૂતિ હોય એ બ્રહ્મરૂપ થઈને જ બધી ક્રિયા કરતા હોય, દેહ ધૈર્ય હોય તો પણ.
એમનો જન્મ મરણ સાથે કઈ લેવા દેવા નહીં. એટલે આપણે બોલીએ છીએ જન્મ્યા કૌશળ દેશ વેશ બટુનું લઈ તીર્થમાં ઈ ફર્યા, રામ આનંદ મળ્યા સ્વધર્મ ચલવ્યો યજ્ઞાદિ મોટા કર્યા, મોટા ધામ રચા રહ્યા ગઢપુરે બે દેશ ગાદી કરી, અંતર ધ્યાન થયા લીલા હરિકળી. ગુજરી ગયા નથી બોલતા, ધામમાં ગયા નથી, અંતર ધ્યાન થયા. જે દ્રષ્ટિગોચર હતા એ આપણી દ્રષ્ટિમાં નથી આવતા. બાકી આ બધું મારા જે વચનાત્મક કીધું એ તો કૃષ્ણ ભગવાનનો જન્મની તો કંચિત છે, ઉલ્લેખનીય, ઉલ્લેખ કરવા માટે છે. ઇટ્સ એ હિસ્ટ્રી. જેને આધ્યાત્મિક તત્વ જડી ગયું છે એના માટે હિસ્ટ્રી એટલું બધું પાવરફુલ નથી. આપણે 1837 થી એમ જ સમજવાનું કે ભાઈ વસંત ઋતુ બેઠી છે, ત્યાં પાનખર છે જ નહીં. હું જયારે મારી કથા કરું, સત્સંગી જીવન વિશે વાત કરું કે વચનામૃતવાસ કરું, 1837 ને મહત્વ આપું. 1886 હું કોઈ દિવસ વાત કરતો જ નથી, કારણ મને એ પસંદ જ નથી કે મારા તે દિવસે દેહ મૂકી દીધો દાદા ખાચરની વાડીમાં મોટી ચિતા સળગાવી હતી ને બધા સંતોને દાદા ખાચર. ધેટ આઈ ડોન્ટ લાઈક ટુ ડિસ્ક્રાઇબ ઇટ. એ બધું થયું જ નથી. એ જેને એવી બુદ્ધિ હતી એને કવાવટે મહારાજ એવી લીલા કરી હોય. બાકી મહારાજ ગયા જ નથી, છે જ. મહારાજ જન્મ્યા નથી તો જાય કેવી રીતે? આ સ્વરૂપ તો પેલા હતું. 1837 પહેલા સજી મહારાજ નતા. અનાદિ સ્વરૂપ છે. જેને આદિ છે જ નહીં, બિગિનિંગ છે જ નહીં, એનો અંત ક્યાંથી હોય? શરૂઆત હોય એનો અંત હોય. આ તો બિગિનિંગ જ નથી, જન્મ જ નથી. એટલે અજન્મા એનામાં એટલે જેનો જન્મ નથી. જન્મ હોય તો પછી બીક લાગે કે આ મરશે અને મૃત્યુ થશે. તો જે અજન્માય છે સ્વામિનારાયણ અવિનાશી સ્વરૂપ છે, તેમાં પછી આ ક્યાં લેવો? બૃહદવત ધારાયણમાં તો આ જ મોટું વ્રત મહારાજે લીધું હતું. કહું તો દાદા ખાચરે જે કીધું હતું કે ભક્તોના ગુનાને માફ કરીને અંત ઘડીએ કેળવા આવીશ. આ મોટું વ્રત. સામાન્ય મનુષ્ય આવું વ્રત ન લઈ શકે. હજી જો ઘણા ગામડાઓમાં અને દેશમાં ભાઈ આવું થયું, શ્રદ્ધાળુ હોય ને ત્યાં કે મહારાજ કેળવા આવ્યા, દર્શન દઈને લઈ ગયા. આવી બધી વાતો આપણે હજી સાંભળીએ છીએ. તો આ મોટું વ્રત લીધું. દાદા ખાચરને મહારાજે કીધું, દાદા આ બધા કોઈ ઘરેણા આપે છે, લગ્ન થયા છે સુબા સાથે, ત્યારે કોઈ ઘરેણું આપે, હાથ ઘરેણું કરે, કોઈ પૈસા આપે. તો મહારાજને કીધું કે અમે શું આપીએ તને દાદા? અમારા પાસે તો એવું કઈ છે નહીં, અમે તને શું આપીએ? તો દાદા ખાતર કે મહારાજ તમે રાજી છો એ જ આપો, છતાં તમારે આપવું હોય તો મહારાજ આટલું હું માગી લઉં કે તમારા ભક્તોના ગુના સામું જોતા નહીં, અંત સમયે બધા ગુના માફ કરીને તેડવા આવજો. તો મહારાજે રાજી થઈને કીધું ભલે દાદા જા. આ હાથઘરનું આપ્યું દાદા ખાચરને. એટલે બૃહદવત ધારાયણમ એટલે મનુષ્યો તેમ કહેવાય કે ભાઈ એને બ્રહ્મચર્ય વ્રત લીધું. આપણામાં કહે છે કે 50 વર્ષ થાય એટલે પછી સાંખ્ય યોગ લઈ લે છે. તેમને પત્ની હોય તો પણ એના સાથે ગ્રહસ્થાશ્રમનો વ્યવહાર ન રાખે. એ મોટું વ્રત કહે છે. પણ મહારાજ માટે તો એ ન કહેવાય. મહારાજે તો મોટું વ્રત લીધું એટલે જ એમનું નામ ઋણછોડ છે. ઋણછોડ એટલે ઋણમાંથી મુક્તિ. આપણે બધાને ભક્તિ કરીને, મા બાપની સેવા કરીને એનું ઋણ ચૂકવવાનું છે, ભણીને ગુરુનું ઋણ ચૂકવવાનું છે, સંતાનોને જન્મ આપીને એને ભણાવવાના છે, એ ઋણ છે. તો ભગવાને આ સૃષ્ટિ સર્જી, એમાં જે જીવ માયાના ઉદરમાં હતા ને આવ્યા, એમનું મોક્ષ કરવું એમના માટે એક ફરજ છે. એ ઋણ છોડ. બાકી ભાગવતમાં ત્યાં બધા રણ છોડીને ભાઈ ગાતા ને કાલે યવન આવ્યો તો એવું બધી. દેટ ઇઝ દેટ. પણ અસલી મિનિંગ આ છે. અમારા ગુરુએ આવું શીખડાયું છે, નારાયણભાઈએ જે છે. અને જોવા જોઈએ તો એ જ સાચું છે. ને અખંડાનંદ
બ્રહ્મચારી જે લખ્યું છે પુરુષોત્તમ કહેવાય છે, એમાં રણછોડ નથી કે ઋણછોડ લખ્યું છે. ઋણછોડજી નામે શ્રીહરિ, એટલે પેલા કીધા જ નથી દ્વારકાથી આવેલા. ઋણછોડજી નામે શ્રીહરિ તે દેવતા, પિતૃ અને ઋષિ તેના ઋણ થકી મારી રક્ષા કરો. આપણે ચૂકવવાનું છે. એટલે મહારાજ ને બૃહદવત ધારાયા દાદા ખાતેને જયારે હાથગરણામાં આપ્યું એ હજી સુધી નિભાવે છે. કદાચ આપણે યોગ્ય ન હોય તો જેને વચન આપ્યું છે ઋણ છે એટલે મોક્ષ કરશે જ. આ તો ભય છે થોડોક, કે ભય એટલે છે કે આપણે આપણી ક્રિયા ઉપર બહુ તાન છે, કરતા પણ હજી ગયું નથી એટલે ભય છે. હથિયાર બધા નાખી દઈએ તો સ્વામિનારાયણ રક્ષા કરવા તૈયાર જ છે, પણ આપણે બધા હથિયાર બાંધીને દંડવત કરીએ છીએ. કેમ થાય? ધનુષ બાંધવું હોય, તીરનો ભાથો હોય કે તમંચો હોય, આ એમ હથિયાર. યુ ડ્રોપ એવરીથિંગ, હી ઇઝ ગોઈંગ ટુ પ્રોટેક્ટ. there is no true opinion about it. અને શાસ્ત્રોમાં તેમ લખ્યું જેને માતાના ઉદરમાં રક્ષણ કરી ગર્ભમાં એ પછી નહીં કરે. લગભગ દરેક શાસ્ત્રમાં આ વાત આવે જ છે. તો જ્યાં સુધી માતાના ઉદરમાં છે ત્યાં સુધી તો એને એ જ્ઞાન નથી, અને છે કે માતા રક્ષણ કરે છે કારણ કે એને પોષણ પણ મળે છે. બહાર આવ્યા પછી એને હું પણ ચાલુ થઈ જાય છે. મનુષ્યનો સ્વભાવ એવો છે. એટલે વિશ્વાસ નથી બેસતો. જેને ભગવાન સર્વ કરતા છે, મહારાજનું કર્યું જ બધું થાય છે, આ જ્ઞાન જેને થઈ ગયું, ભલે સ્વાર્થે કરીને પણ આ જ્ઞાન થઈ જાય છે, એના બધા સાધન સમાપ્ત થઈ ગયા. આ સાધન તો ભગવાનને રીઝવવા માટે કરવાના છે કે લાઈનમાંથી ચાલ્યા ન જાય. સાધનનું ફળ પ્રાપ્તિ માટે સાધન છે. તમે BA સુધી ભણો કે એન્જિનિયર થાઓ કે MBBS થઈને ડોક્ટર થાઓ, અલ્ટિમેટલી ઇટ ઇઝ જસ્ટ ટુ ગેટ અ ગુડ જોબ. Taking education is not that important. After that, what you get is important. તો ભક્તિ કર્યા પછી જે પામવાનું સ્વરૂપ છે એમાં જ્યારે શ્રદ્ધા બેસી જાય ત્યારે પાકું. ઘણા તો 70-80 વર્ષ સુધી આ ચિંતા જ કરતા હોય છે. તમારી સભામાં ઘણા આવે છે, મુંબઈની સભામાં, તે મારાથી ઘણી મોટી ઉંમરના મને કાયમ કહે કે 3 વાળા મને કીધું આમાં તમને પ્રાપ્તિ શું થઈ કેવો, મને હજી સુધી ન થઈ તો અત્યાર સુધી કર્યું બધું ફોગટ છે, નકામું ગયું. નકામું કાંઈ નથી જતું, બીજબળ તો થયા જ કરે. ભગવાનનું નામ લઈએ એટલે કાલે બધા પેલા મનુભાઈને ત્યાં ધૂન કરી તો બીજબળ તો થાય જ. સમજો ન હોય આમ તો તબલા વગાડા કરતો હોય, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતો હોય, મંત્રમાં જેવું બળ છે કે એનું બીજ બળ થાય. But that doesn't mean that ends everything. ત્યાં પૂર્ણતા નથી થતું. That is my explanation of બૃહદવત ધારાયણમ. આમ શાસ્ત્રીને પૂછો કોઈ પંડિતને તો એમ જ કે બ્રહ્મચર્ય વ્રત પાળે. મહારાજ દેહધારી હતા ને એને બ્રહ્મચર્ય શું? મહારાજે એક વખત મુક્તાનંદ સ્વામીને અને બ્રહ્માનંદ સ્વામીને કીધું કે આ તો હું તમારો સત્સંગ રખાવું છે એટલે તમારેથી રીએ છે, એ તો શું રહ્યા. આજે હું 4-5 બૈરાઓને પરણ્યો હોત ને 5-7 છોકરા હોત તો બધા જાણે ફરતા હોત તો શું કરત? મુક્તાનંદ સ્વામી તો સરળ સંત કે મહારાજ અત્યારે મળે છે, નિશ્ચય તો હતો જ, અત્યારે મળે છે એવું સુખ અમને ન મળત, કારણ કે એના છોકરાને ગમાડો. આ બ્રહ્માનંદ સ્વામી સખાવામાં બ્રહ્માનંદ સ્વામી મહારાજ અમે અમસ્તા વાંઢા છે, તમારા છોકરાને ગમાડત કે. પણ આ એક મહારાજને કલ્પાય જ નહીં એવા. મહારાજ ભલે લગ્ન કરે, જે દેહધારી નથી, જે મરવાના નથી, એ લીલા કરે. તો મહારાજે એમ કીધું સંતોને સમજાવે કે તમારો ધર્મ હું રખાવું છું ત્યારે રહે છે, તમને મારો મહિમા હું રખાવું છું ત્યારે રહે છે. એમ કરીને મહારાજ એક વખત રોવા માંડી ગયા કે પાઘડી શિથિલ થઈ ગઈ,
અને આંસુથી લોહા મંડી ગયા. બીજા બધા સંતો ગભરાઈ ગયા કે મહારાજ આજ કેમ આવી ઉદાસીન બતાડે છે, એટલે બધા એકદમ ડિસ્ટર્બ થઈ ગયા. બ્રહ્માનંદ સ્વામીને સખાવા આવે એટલે કે જલ્દી દોડો બધા, આવો આવો, કોઈ રોતો ભગવાન જોયો છે? જો મેં જોયો છે આ રોતો ભગવાન, આ દર્શન કરી લ્યો. એમને દરેક ક્રિયામાં, મહારાજની નાની મોટી ક્રિયામાં એને દિવ્યતા જ લાગતી હતી. એક વખત મૂળજી બ્રહ્મચારીને કહે કે આ એક વાતમાંથી બીજી વાત આવી જ જશો, ધેટ ઇઝ કન્ટિન્યુટી વિથ ઇટ. મૂળજી બ્રહ્મચારીને કહે કે બ્રહ્મચારી મારે કીર્તન બનાવે છે, મારાથી બધી લઈ લેવા, કે ગુસ્સો કરે છે એ કીર્તન મારાથી બન્યા નથી. કે મહારાજ ગુસ્સો કરે તમારો પર? કે ગુસ્સો શું કરે, ટપલાઈ મારી લે છે. કે તમે બધા શ્રીજી મહારાજ કહો છો, મારા તો મેર છે એના હારે, એને જમાડવામાં મારા ગુસ્સો કરવો પડે, એને સાંભળી લે, પછી કંઈક ખારું મોડું થયું તો મારા ઉપર ગુસ્સો કરે, તું ખાઈ જા ને એવું કે. મારા ઉપર તો કોઈ જાણે શું છે, ઉગાડા પગે ફરો, ઘી ન ખાવું, મારા વેર જ છે મારા. ગુસ્સો ખૂબ કરે છે. તો કે હવે ગુસ્સો કરે ને ત્યારે મને બોલાવજો, કે મારે એના વિશે કીર્તન લખવું છે. તો ભલે કે આજે હું એવી રીતે રસોઈ કરીશ, ખારું નહીં, મોળું નહીં, મીઠું નહીં, પાણી જેવું ને એવું બધું કરી દઈશ કે, અને તમે આ અક્ષર ઓરડીમાં કાનુજીયાથી જોજો કે હું થાળ ઓરડીમાં જમાડીશ. ઠીક. તો મૂળજી બ્રહ્મચારી અક્ષર ઓરડીમાં લઈ ગયા થાળ, કે મારા ચાલો કથામાંથી, કે થાળ તૈયાર થઈ ગયો છે, ઓરડી ઉપર રાખ્યો છે અક્ષર ગોળમાં. મારા તરત જ ગયા અને જોયું થાળીમાં, તો મારા સમજી ગયા કે આવું કોઈ બી કરે નહીં, આમ કેમ છે. ભગવાન હતા ને સૌના અંતરમાં, મૂળજી બ્રહ્મચારીના અંતરમાં કે બ્રહ્માનંદ સ્વામીના અંતરમાં વિરાજમાન સ્વરૂપ તો જ હતું. એટલે મહારાજ તો જે ખાય કે વાહ વાહ બ્રહ્મચારી બહુ સરસ બનાવે છે, ઓહો આજના દાળ ને શાક કેવા સરસ છે, આવું રોજ બનાવતા હો તો બ્રહ્મચારી પેલા કારણે સમજ્યા કરે બ્રહ્માનંદ સ્વામીને કે તારા નસીબમાં જ નથી, આમ કર્યા કરે અને કાંઈ કર્યું નહીં. તો બ્રહ્માનંદ સ્વામીએ ખોલી નાખ્યું બારણું કે મહારાજ ખાવાનું કેવું છે, એમ કે આમ પૂછીશ તો કે છે ખરાબ કર્યું બ્રહ્મચારી, કે લ્યો લ્યો તમે પ્રસાદી લ્યો, એમ કરી એવી જેવી તેવી બનાવી તેને ખવડાવી દીધી. બળિયા છે, કળિયા છે, લુચ્ચા છે, ભગવાન બધી છે, બધું છે, જે પોતે થોડુંક ખાય ને બાકી લ્યો પ્રસાદી. હવે પ્રસાદીની નાય ન કહેવાય, મહારાજની જમેલી પ્રસાદી કોણ નાખીએ. એટલે જે મોડું ખારું ખાટું હતું એ બધું બ્રહ્મચારી બ્રહ્માનંદ સ્વામીને ખવડાવી દીધું. એટલે આ જે મહારાજનું સ્વરૂપ છે, કઈ અનેરી રીતે તમે મલ્ટી ડાયમેન્શનલ તમે એને જુઓ ને તો જ સમજાય. ઇટ્સ અ 3D. અને તમને પહોળાઈ ને લંબાઈથી મહારાજને માપશો તો નહીં દેખાય, ડેપ્થ જોવું તો ખ્યાલ આવે શું શું કર્યું છે એને. ગજબ છે ને, જેના પગમાં 16 ચિહ્ન એને 19 વર્ષ સુધી જોડા નતા પહેર્યા. વિચાર કરો. ધેટ ઇઝ હિઝ ડાયમેન્શન. મહારાજને 3D થી જુઓ તો જ ઓળખી શકાય. અને આવો ઉપર આવી જાય તો મલ્ટી ઘણી બધી બાજુઓથી મહારાજને જોયા હોય તો સમજી શકાય. મહારાજ કેટલા કામ કરે નાખ્યા. મૂળજી બ્રહ્મચારી ઉપર એટલે ગુસ્સા ઉપર પોતાનું પ્રભુત્વ છે એ બતાડી દીધું. પ્રભાવ એનામાં હું ધારું તો ગુસ્સો કરું. અમે નારાયણમાં છે કાલ બતાડ્યું કે પુસ્તકોનો ક્યાંક પણ કાનો માત્ર રહી ગયું હોય તો ખીજાઈ જાય. અમે બધાને બેસાડે કે તમે પ્રૂફ રીડિંગ કરો, તમારા પબ્લિકેશન્સ જોજો ક્યાંય, છતાં અમે શુદ્ધિપત્રક તો રાખ્યું જોઈએ. ક્યાંક ભૂલ થઈ જાય પ્રિન્ટિંગની તો બધું જોઈએ ને ગુસ્સો કરે કોઈ વાર કે તમને આવડતું નથી એટલા વખતથી કરો છો. મને તો એમ જ કહેવાય વાય ડુ યુ રિફર, શું કામ તમારે રેફરન્સ દેવું છે, ખોલીને શું કામ દેવું છે, તમને મોઢે છે 272 તમને આવડે છે ને તમે આ હું પૂછું તમે એમ કહો છો કે મારે જોવાનું છે. પછી ગુસ્સો કરીને પછી કહે કે આ તો બધું અવરભાવમાં છે. પરભાવમાં તો આપણે મહારાજની મૂર્તિના દર્શન જ કરવાના છે. એટલે મહારાજ
ત્યારે થોડોક અવરભાવ બતાડ્યો ગુસ્સો કરીને, પણ પછી તો પાછા પરભાવમાં પોતાને કામ કરવું હતું. બ્રહ્માનંદ સ્વામીનું જમાડી દેવું હતું, સ્વાદ વગરનું જમાડી દીધું. અને ત્યાંથી પછી બ્રહ્માનંદ સ્વામીને એક વખત એક હરિભક્ત ગોપાલ સ્વામી પાસે ગયા. મહારાજને ચિત્તભ્રમ થઈ ગયું છે. એ બિચારો દર્શન કરવા ગયો છે, મહારાજ લાકડી લઈને અક્ષર રોડમાં ઠોકતા જાય, જલ્દી જલ્દી ચાલે. આમાં પાછા બહાર નીકળે, ઓસરી જેવું છે ત્યાં થોડુંક ચાલે, પાછા લાકડી ઠોકે અને પાછા ચાલ્યા જાય. મહારાજ બ્રહ્માનંદ ગોપાલ સ્વામી પાસે જઈને કે સ્વામી જલ્દી આવો. મહારાજને ચિત્તભ્રમ થઈ ગયું. કેલા તારું થઈ ગયું ચિત્તભ્રમ. ભગવાનને ચિત્ત હોય તે ભ્રમે? એ તો સંપૂર્ણ એક ટોટલ છે. ડિવિનિટી ઇન ટોટાલિટી ઇઝ લોર્ડ સ્વામિનારાયણ. એને કઈ ધ્યાન કરીને સિદ્ધિ પ્રાપ્તિ નથી કરી, વન વિચરણ કરીને અષ્ટાંગ યોગ સાધ્યો નથી. અષ્ટાંગ યોગ સાધ્યા પછી જે સ્વરૂપ છે એ તો પોતે હતા. છતાં ઓલા ઋષિને સમજાવવા માટે, એનો મોક્ષ કરવા માટે એના પાસે શિષ્ય તરીકે રહ્યા, એને જ્ઞાન પોતાના સ્વરૂપને આપીને ગયા ગોપાલ યોગીને. એટલે તરત જ ગોપાલ સ્વામીના સાથે ગયા, એનું કાંડું પકડીને કે ચાલ જોવા જાય. ગોપાલ સ્વામી તો મહારાજને જેવા છે એવા ઓળખનારા ઓછા સંતો પહેલા શ્રેષ્ઠ સંત. ગોપાલ સ્વામીજીને પગે લાગીને કે મહારાજ શું લીલા કરો છો? એટલે આપણો એક સંઘ આવતો હતો ગોપાલ સ્વામી વડોદરાથી આગળ, એટલે બધાએ પેલા લૂંટારાઓ બધાએ લૂંટી લે, એટલે એને વચમાંથી જ ભગાડી દીધા. આમાં ઠોકી ઠોકીને કે હવે સંઘ આવી જશે. તો મહારાજની તો આવું ઉત્કૃષ્ટ ક્રિયા હોય, પણ દેહધારી હોય, પોતા જેવા જાણતા હોય જેને, એટલે આબાએ કીધું છે હરિહરિ જનની રીત છે ન્યારી, તેને દેહદર્શી જાણે પોતા જેવા સંસારી. આપણામાં જે હોય એ આપણે ભગવાનને એના જેવા જાણી લે. હરિહરિ જનની રીત છે ન્યારી. ભગવાન મનુષ્ય લીલા કરતા હોય, કોઈ દિવ્ય હોય, એ કંઈક કારણ હોય. તમારા અંતઃકરણમાં કંઈક હોય, ઠાકરના અંતઃકરણમાં કંઈક હોય, આ ભાઈના અંતઃકરણ, જે અંતર્યામી શક્તિ તો બધાને જાણતા હોય. એટલે તમારો કંઈક સંકલ્પનું સમાધાન કરવા અમુક ક્રિયા મહારાજ કરે. આમ કે ને કે ભાઈ 16 ચિહ્ન હોય અને મને આમ લાંબો પગ કરીને બતાડે, આખી સભાનો એવો સંકલ્પ ન હોય, તો ઓલાનું પૂરું કરવા થઈને મહારાજ કે જો તો અહીં કંઈક કાંટો વાગ્યો છે, પછી આમાં તો કાંટો નથી કે આમાં જો ઓલો ગણી લે 8 ને 8 16 ક્યાં છે ભગવાન. હવે આ તો મનુષ્ય લીલા કરે. 16 શું સહી મહારાજ ધારે તો 32 બતાડી દે. ચિહ્ન ઉપર ભગવાન છે. એ તો કે પડછાવ ન પડે. આમ દેવાનંદ સ્વામીને સંકલ્પ થયો હતો કે દૂધ આમ કોણીએથી ઘી ચાટી લે સમજો કે ભગવાન છે. કાયમ મહારાજ કે કોણીએ ઘી ચાટતા ઓને પૂરું કરવા માટે ઘી આમ ખાવા ગયા ને ઘી ઢોળાણું આમ લઈ લીધું. એક ડોસી મળ્યા મહારાજે ખીચડીને ઘી પીરશું તો મહારાજ આમ આમ ચોળવા મીંડા, ખીચડી બહાર પડે, ઘી છલકાઈને ઢોળાઈ જાય, આમ કરે. તો ડોસી કે મહારાજ ભગવાન કેવા છે, ખીચડી છોડતા તો આવડતું નથી. એટલે મહારાજ એને સામું જોયું, એ જગ્યાએ લક્ષ્ય થઈ ગયું અને એકદમ અક્ષરધામમાં ગયા અને કેટલા સંતો મુક્તો બેઠા, ત્યાં બેઠા બેઠા મહારાજ ખીચડી ચોડે છે ને ઘી ઢોળાય છે એવું બતાડ્યું. પછી પાછા દેહમાં આવ્યા ત્યારે કે ઓહો મહારાજ તો ભગવાન છો, મેં તમારો દ્રોહ કર્યો. મહારાજ કે કાંઈ નહીં, અમને ખીચડી ચોડતા નથી આવડતું, જીવનું મોક્ષ કરતા આવડે છે, ખીચડી ચોડતા ખરેખર નથી આવડતું. એટલે આવી લીલાઓ જે છે ને એ ભગવાનનું સ્વરૂપ નજીક લાવવા માટે, ટુ ગો ક્લોઝર ટુ લોર્ડ સ્વામિનારાયણ, આ બધી વાત કરવી જ જોઈએ. કે આપણે મહેલા નથી ને છતાં આપણે જેવા છે. વોટ એ ગ્રેટનેસ. એને મહારાજ કે 10 દિગ્બાળો મારી સેવામાં હાજર હતા. લક્ષ્મીજી, રાધા કે જેવા ભક્તો. લક્ષ્મી રાધા એટલે સ્ત્રી નહીં સમજવાની. એ દિવસે મેં ધારાનો અર્થ કીધો તો એ રીતનું સ્વરૂપમાં પાછા લીન થઈ જાય એવી ધારા, એનું રાધા. તો આ રીતે
ભક્તોના સંકલ્પ પૂરા કરવા માટે થઈને ભગવાન ગમે તેવી લીલા કરે. અર્થ લીલાનું એટલું જ લેવાનું કે ભાઈ આપણે વધુ હ્યુમન સમજીએ પહેલા, તો પછી સામાન્ય હ્યુમન તો આવું ન કરી શકે ને છતાં આટલા પૂજાય છે તો કંઈક હશે. ધેન યુ બ્રિંગ ડિવિનિટી ટુ ઇટ. તો ઊંધું શું સમજાવવામાં છે? ભગવાનને પહેલા કાને કુંડલ, માથે મુગટ, આજુ છે ને બાજુ છે ને આમ છે ને તેમ છે ને એવું સમજાવવામાં આવે છે, પછી તમને વાત કરે છે બધો વિધાઉટ એક્સપિરિયન્સિંગ સ્વામિનારાયણ એઝ એ હ્યુમન બિંગ, ત્યાં સુધી પ્રભવે નમનો અર્થ તમને નહીં ખબર પડે. વચ્ચે પ્રભવે નમો તો આપણે જે નથી કરી શકતા એ સહેલાઈથી કરે છે, એ પ્રભુતા છે એની. આપણે ઘરના એક જણાનું કલ્યાણ નથી કરી શકતા, અનંત સત્સંગનું કલ્યાણ કરે છે, એની પ્રભુતા છે. એક વચન આપણે નથી પાડી શકતા. આજે 216 વર્ષે એ સત્સંગીઓને લેવા આવે છે દાદા ખાતે ને વચન પાડે છે. દેટ ઇઝ બ્રેડ વિથ નારાયણ નમઃ. મોટું વ્રત જેને ધારણ કર્યું છે. કેવું વ્રત! આ આખું વ્રત મહારાજ માટે જરાય મોટું નથી. You can do anything. આપણે એમ લાગે ઓહો આ એક જણો દેહ મૂકતો, એક ક્ષણે ક્યાંક બોમ્બેમાં દેહ મૂકતો, કોઈક રાજકોટમાં દેહ મૂકતો, કોઈ આફ્રિકામાં દેહ મૂકતો, બધાને એક સમયે લેવા જાય છે અને આપણે લાગે ઓહો મહારાજને કાંઈ નથી. એના માટે એ સરળ છે. આપણી માઇક બુદ્ધિ છે એટલે ઓહો થઈ પડે છે. બ્રહ્માનંદ સ્વામી ને સુરા ખાતે બધા ઘેલામાં નાતા હતા ત્યારે મહારાજ કે કોણ પાણીમાં વધુ રહે છે? So this is human touch of Lord સ્વામિનારાયણ. કે નાતા હતા કોણ રહેતું? ગોપાલ બ્રહ્માનંદ સ્વામી ને સુરા ખાતે બે ને સખાભાત, હાલો મહારાજ તમે બે જણ ડૂબકી મારો, વધારે પાણીમાં રહીએ એને છાતીમાં ચરણારી આપીશ. સુરા ખાતે જરા લુચાઈ કરી, ડૂબકી મારીને બહાર નીકળી ગયા. પોતે બહાર જ હતા. જે લોકો જોયું કે બ્રહ્માંડ સ્વામી બહાર આવે છે એટલે પાછા પાણીમાં બેસી ગયા, પછી બહાર નીકળ્યા. મહારાજ કે સુરા ખાતે જતા, સુરા ખાતે તો બ્રહ્માંડ સ્વામી છે ભગવાન છે ને ખોટું બોલો છે, હું પાણી નથી જોતો તો એ બહાર હતો સુરો. હવે ઓલ ધીઝ થિંગ્સ ટેક્સ યુ ક્લોઝર ટુ લોર્ડ સ્વામિનારાયણ. ભગવાનથી વધુ નજીક લઈ જાય. એટલા માટે મનુષ્ય લીલા કરે. એના બદલે આપણે ઊંધા થઈ જાય, કારણ કે ભગવાન કહેવાતો હશે. એક વખત આખો સંઘ ગયો તો એમાં પરાણે લઈ ગયા હતા લોયામાં, ને મહારાજ લોયામાં શાકોત્સવ કરતા હતા. તો પોતે જેટલું મરચું આવે નાખી દઈએ, મીઠું નાખી દઈએ. એ કઈ ટોલીને નાખે સ્વામિનારાયણ, એ કઈ કૂક હતા, એના હાથથી જી પડે સ્વાદિષ્ટ થઈ જાય. એટલે કોઈ થેલી ભરીને લાવે મીઠું તો એ નાખી દે, ઘી લાવે તો એ નાખી દે, રીંગણા આવે તો એ નાખી દે, જીરું તો એ નાખી દે, અને પાછી ઓલી કદબના દાંડાથી હલાવે અને શાક કર્યા કરે. પછી ઓલું જે ઉડે તો આખા વસ્તુ પીળા પીળા થઈ ગયા અને મરચાનો બધો ધોવાણો ગયો તો નાકમાંથી પાણી નીકળે, આંખમાંથી પાણી નીકળે. મારા પછી બાણીથી આમ લૂંટા જાય. ત્યાં પેલો સંઘ આવ્યો. એક જણો નવો હતો કે આમાં સ્વામિનારાયણ કોણ છે? ભગવાન. તો પેલો જે ભક્ત તેને બતાડે કે આ પેલું શાક હલાવે છે નહીં, આ કોળીના વરરાજા જેવો કોઈ ભગવાન હોય છે? કારણ કે બધા કપડા પીળા હતા. કોળી લોકો પીળા વસ્ત્રો પહેરે લગ્ન કરવા ટાણે. એટલે કોળીના વરરાજા જેવો ભગવાન હતો હશે કે મહારાજ આમ પાછળ ફરીને જોયું. ત્યાં મુક્તાન સ્વામીને કે મુક્તાન સ્વામી ગંગા તીરે આવીને તરસું જોયું કેવો કહેવાય? તો મુક્તાન સ્વામી મહારાજ તો અતિશય અભાગ્યો કહેવાય. કે ઓલામ થયું કે મને કહેતા લાગે છે કે હું આમ બોલ્યું એટલે. આમ પાછળ જોયું કે એને જે શ્રદ્ધા હતી એવા દર્શન દીધા મહારાજ ચતુર્ભુજ રૂપે, શંખ ચક્ર ગદા પદ્મ. કોઈ દી એને એક પદ્મ નથી રાખ્યા, એક ચક્ર નથી હાથમાં. એનું ચક્ર કૃષ્ણ ભગવાનનું જેમ સુદર્શન ચક્ર છે, મહારાજનું સુદર્શન ચક્ર એ વચનામૃત ને શિક્ષાપત્રી એ સૌને હાથમાં દઈ દીધા છે, પોતે નથી રાખ્યા. યુ યુઝ ઇટ. કૃષ્ણએ તો પોતે ચલાવવું પડ્યું સુદર્શન ચક્ર. ત્યારે આ તો આપણા બધાના હાથમાં આપ્યું છે. જેમ જેમ વચનામૃતનો ડીપ સ્ટડી થતા જાય ત્યારે એમ ઉઘાડ થતો જશે. સ્વામિનારાયણ સુઈ સમજાતું જશે. એ પેલા ભક્તિ કર્યા કરીએ, સમયા કર્યા કરીએ, આ બધું ઉદ્ઘોષ છે.
દેખાય બહુ, શાંત નહીં. કાલ આપણે એટલી બધી ધૂમ કરી, આપણે ચાલ્યા આવ્યા ફરાર કરીને, બરોબર, પાછળના ઉદ્ઘોષ બધું સાફ કરો, પથ્થર સરકાર નાખવો, વરસાદ તો સૌ પહોંચી ગયા, રમેશભાઈ તમે કેની ગાડીમાં જાઓ છો, ધીરુને મોકલું કે તમારા હારે મોકલું, આ બધી ઉદ્ઘોષમાં આ થાય. તો સ્વામિનારાયણને લઈ, મૂર્તિને લઈને બેસી જવું કે મૂર્તિને સમજીએ તો બેસી જાય ને. આપણે બધાએ સ્વામિનારાયણને યાદ કરવા પડે છે, એ મોટી ખામી છે. ભૂલીએ છીએ ત્યારે યાદ કરીએ છીએ, એ ભૂલવા જેવી જણસ જ નથી. ને એવું નથી કે આપણે નથી આવડતું, ઘણી ચીજ એવી છે, બેંક એકાઉન્ટ કોઈ નથી ભૂલતા, અડધી રાતે નથી ભૂલતા, ઇન્સ્યોરન્સ ભરવાનું આવે છે તરત ટાઈમસર ભરી દે છે કે વોટ એવર ઇટ ઇઝ. એમ કે ભાઈ કેમ યાદ રાખવા, કેમ યાદ રાખવા, એટલે જેની તમને જેની માયા છે એ તો તમે ભૂલતા જ નથી. 24 કલાક છોકરાઓ નથી ભૂલતા, તો નથી યાદ રાખવું જ પડે છે એવું નથી, યાદ રહી જ જાય છે, કારણ કે માય જ છે. તો સ્વામિનારાયણ હું તો પહેલે દિવસ જયારે હું બોલ્યો મહારાજને યાદ કરાય જ નહીં, પેલા લોકોને એમ થયું આ કઈ રીતનું આવે ભગત, ભાષણ કરવા બોલાવે છે. અને ત્યાં મુલુંડમાં મંદિર છે આપણું સ્વામિનારાયણ છે, ત્યાં મને બોલાવ્યો તો બધું મહારાજને યાદ કરાય નહીં. તો એ લોકોને એમ થયું કે આ શું કહે છે, બધું આપણે બધા ભૂલીએ છીએ એટલે યાદ કરીએ છીએ. ભૂલવા જેવી આ તત્વ જ નથી. એ તત્વને જે આપણે શોધી રહ્યા બધે, જે ઓરડાના ભેજમાં ઓગળી ગયું. શ્રીજી મહારાજ દાદા ખાચરના ઓરડામાં હજી છે, અંતર ધ્યાન થયા છે એટલે આપણે લાગ્યા કરે છે કે ભાઈ ઓગળી ગયા છે. તો રદવત ધારાયનો મેં આવો અર્થ કાઢ્યો છે. અને સંસ્કૃતના મહાન પંડિત છે અમારા રાજેન્દ્ર શુક્લ કરીને, એને પણ પૂછ્યો હતો કે યસ દેટ ઇઝ બેટર, એ જોઈ શકે. મોટું વ્રત તો ભગવાનનું વાત છે, જીવોનો મોક્ષ કરવો. એ કે દેહધારી હતા ને એને બ્રહ્મચર્ય ને એવું શું. જીતા હારાય નમો, આહારને જેને જીત કર્યો છે, તો કેવો કંટ્રોલ મહારાજનો. આપણે બધા પ્રસાદી લઈ લઈએ છીએ, તો મહારાજને અતિશય જે પ્રિય હતું એ તો મરચાનો અને મંજિયાનો ગોળો ખૂબ ખાતા મહારાજ. રેચ લેતા ત્યારે એવું લેતા, કોઈ એની પ્રસાદી માગી નથી શ્રીજી મહારાજ પાસે, તો એને પ્રિય હતું. પણ આહાર ઉપર જેને સ્વાદ ઉપર કાબુ મેળવો છે, જેવું છે એવું ખાઈ લીધું છે. યોગેશ્વરાય એક જ છે યોગેશ્વર. પિતામાં યત્ય યોગેશ્વર કૃષ્ણ સત્ય પાર્થ ધનુર્ધર. યોગેશ્વર કૃષ્ણ અર્જુન જેવા ધનુર્ધારી હોય ત્યાં વિજય અને લક્ષ્મી છે જ. એમ દરેક યોગજી છે એમાં જ ઈશ્વર છે. સ્વતંત્રાય નમો. બાકી બધા ભજીને થાય છે. ઈશ્વરનું સ્વરૂપ એવું છે, સ્વતંત્ર છે. આપણે સ્વતંત્ર જન્મ નથી લીધો એને પૂજવા લાયક. એમ સાકાર બ્રહ્મ વર્ણનાયનો. હવે બ્રહ્મ એટલે એક તો તેજને બ્રહ્મ કહે છે. વચનામૃતમાં પરસામાં મહારાજને બ્રહ્મ કીધા છે. પરસારોજી છે એટલે સિનોપ્સિસ આગળ આપી છે અને પરસારો કહે છે. એમાં શ્રીજી મહારાજને જ બ્રહ્મ કીધા છે. તો સાકાર બ્રહ્મ વર્ણનાય. મહારાજ બ્રહ્મ છે પણ સાકાર, નિરાકાર નહીં. હું તો તમે કારણે રે આવ્યો ધામ થકી ધરી દે. બ્રહ્મ પોતે જ દેહ લઈને આવ્યા છે. જેવો ઈશ્વર તણો રે માયા કાળ પુરુષ પ્રધાન. સૌને વસ કરું રે સૌનો પ્રેરક હું ભગવાન. અગણિત વિશ્વની રે ઉત્પત્તિ પાલન પ્રલય જ થાય.
મારી મરજી વિના રે કોઈથી તરવું ન તોડાય. હવે આ બ્રહ્મ જ બોલી શકે. અહીં ઘણા બીજું ઊંધું સમજી ગયા છે કે તરવું તો લ્યો તોડી નાખીએ, પણ એ મહારાજે જીવને નથી કીધું. જીવ ઈશ્વર તવરે માયા કાળ પુરુષ પ્રધાન, આ માયા કાળ પ્રધાન પુરુષ પ્રકૃતિ એ મારી આજ્ઞા સિવાય કાંઈ નથી કરતા. એટલે જે બધું નિયંત્રણપણું છે એ મારા હાથમાં છે એ બતાડવા જ કીધું. તો આ લગભગ કે મારી મરજી નારા કોઈ તરણું તો આપણે તોડી નાખીએ તરણું લ્યો. તને નથી કીધું ભાઈ તું તરણું શું ઘણું તોડી નાખે એમ છે. એટલે આ સાકાર બ્રહ્મ છે. મહારાજ એક વખત કચ્છમાં ગયા હતા ત્યારે એક ભક્ત આવ્યા અને કે મને બ્રહ્મના દર્શન કરવા છે. તો ખયા ખત્રી હતા એને કીધું કે નિરાકાર બ્રહ્મના દર્શન કરવા હોય તો હું કરાવું, સાકાર બ્રહ્મ કરવા હોય તો જા ભુજની અંદર નારાયણજી મિસ્ત્રી ત્યાં છે, મારા ત્યાં બે હતા સાકાર બ્રહ્મ. એટલે વિધાઉટ એ આકૃતિ તમે ધ્યાન કેવી રીતે નિષ્ઠા કેવી રીતે કરશો? આખા અદ્વૈતવાદ અને દ્વૈતવાદની અંદરનો આ પ્રશ્ન છે. બ્રહ્મ તો છે અને સાકાર. અમારું મત વિશેષતાદ્વૈત છે. મહારાજે કીધું શું વોટ ઇઝ વિશેષતાદ્વૈત? એટલે એના માટે તમારે પેલા દ્વૈત અદ્વૈત દ્વૈતાદ્વૈત આ ત્રણનો અભ્યાસ કરવો પડે. તમને આમાં કંટાળો આવતો હોય કે જો હું ભગવાનની બીજી વાતો કરીશ, પણ આ પ્રશ્ન એ છે આપણે શિક્ષાપત્રી રોજ અમારો મત વિશેષતાદ્વૈત છે. હવે તમે ખૂબ ઘણા વખતથી સત્સંગ કરો છો, કેટલી વાર તો આચાર્યને તમે રાજી કર્યા છે, મોટા મોટા મંડળોને રાજી કર્યા છે, તો પોતે વિશેષતાદ્વૈત. કારણ કે આપણે એમ સમજી ગયા છે કે શિક્ષાપત્રીના 5 પાઠ કર્યા એટલે પતી ગઈ આજની પૂજા, નિયમ થઈ ગયો કે 10 કર્યા કે 15 કર્યા. અનલેસ યુ નો ઇટ વોટ ઇઝ વિશેષતાદ્વૈત. અમારો ઉદ્ધવ સંપ્રદાય છે. વોટ ઇઝ ઉદ્ધવ? એટલે કૃષ્ણના જે શિષ્યો હતા એ સ્વામિનારાયણ ગુરુ એમ થયું. ઉદ્ધવનો અર્થ છે ઉત્કટતા, ઉત્કૃષ્ટ. ઉદ્ધવ એટલે ઉત્કૃષ્ટ અને ધવ એટલે સ્વામી. ઉત્કૃષ્ટ જેના સ્વામી છે એ તો મહારાજ જ છે. એટલે આપણો સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય તરીકે જ પ્રચલિત છે. ઉદ્ધવ સંપ્રદાય બહુ ઓછા બોલે છે, મહારાજ બોલ્યા છે એટલે. તો મહારાજ આ સંદર્ભમાં બોલ્યા હતા ઉદ્ધવ સંપ્રદાય. અને વિશેષતાદ્વૈત શું? આ બ્રહ્મ તમે આમ મોઢું દેખાય એમ બેસો એટલે તમારો પ્રશ્ન છે ખબર પડે કે આ ઉપર બેસી જાઓ. ના ના એ કઈક વાજામાં કરી રહ્યા છે. સાકાર બ્રહ્મ વર્ણન, હું સોરી મારી ટેવ છે હું આજે બધું બોલવાની. સાકાર બ્રહ્મ વર્ણનાય નમો. તો સાકાર બ્રહ્મ કેમ? તો વિશેષતા દ્વૈત ન સમજાય તો સાકાર બ્રહ્મ સમજાય જ નહીં. જીવ જયારે માયામાં ઉદર હતા ત્યારે જેને પ્રકાશ આવ્યા, પ્રકાશ એટલે જ્ઞાન આપ્યું અને માયાના ઉદરમાંથી બહાર આવ્યા પછી પણ જે પ્રકાશે છે, કારણ કે માયામાં ઉદરમાં હતા ત્યાં સુધી બધા નિરાકાર જ હતા. માયાના ઉદરની બહાર આવીને બધા દેહ ધરી સાકાર થયા. ત્યારે પણ જે તો આકૃતિ સિવાય કઈ થઈ જ ન શકે. મહારાજ કે વચનામૃતમાં અમે એક પણ એવો નથી જોયો કે એમને બ્રહ્મની સાધના કર્યા વગર મોક્ષ થયો હોય, એવો મારી નજરમાં એક પણ નથી આવ્યો. એટલા માટે તો પોતે મનુષ્ય દેહ ધર્યો કે આપણે ધ્યાન કરી શકીએ. કારણ કે છે ભલે મનુષ્ય જેવા પણ છે અલૌકિક અવર્ણનીય જે છે. એટલે જેને નિગમ નેતિ કહી જાય પ્રેમાનંદ સ્વામી કે જે શાસ્ત્રો બધા આ નહીં શું કામ આ નહીં? કારણ કે એને કઈક એવું છે કે એવું બ્રહ્મ છે કે જે આય નથી, આય નથી, આય નથી, આય નથી. તો શું છે? તો જેને અનુભવ થઈ ગયો વર્ણ સુંદર રૂપ અનુપ જુગલ ચરડે નમી. હું તો એનું વર્ણન કરીશ. ભલે સાકાર નિરાકાર ને બધે તમે 5 ગણવા પડ્યા, આ નથી, આ નથી, નેતિ નેતિ ન ઇતિ આય નહીં કીધા કરે શાસ્ત્ર નિગમ. તો હું તો એનું આવી રીતે વર્ણન કરીશ એમ પ્રેમ સખીએ કીધું. તો એ રીતનું જે મહારાજનું
સાકારપણું છે એ પ્રતિપાદન કરવા સાકાર બ્રહ્મ વર્ણનાય નમઃ. આ બધા 108 જે છે એ બધા મહારાજને એક એક ચરિત્ર ને અનુસંધાનમાં બધા લખાશે. અબુદ્ધિ એ નમઃ. આ તમે ખોટું લખ્યું છે, કાંઈ વાંધો નહીં. કલિતારકાય નમઃ. કળીમાંથી જે પોતાના ભક્તોનો કળિયુગમાંથી જે ભક્તને તારે છે એ કલિતારે. સદ્ય સમાધિ સ્થિત કારણાય નમઃ. સદ્ય સમાધિ આખી, આમ તો બધા અત્યારે સમાધિમાં છે અડધા, તો મહારાજની વાત થતી હોય તો એ માટે સમાધિનો અર્થ સમજવો જોઈએ. કોટી સમાધિ, નાડી પ્રાણ ખેંચાઈ ગઈ, મહારાજ વખત કીધું છે એ પ્રમાણે નાડી પ્રાણ ખેંચાતા હોય તો કાંઈ નહીં, શું ફરક પડે છે? એટલે સમાધિ વચ્ચે ધ્યાતા અને ધ્યેય એની વચ્ચેની બધી જ પરિસ્થિતિનો લોપ ઈ સમાધિ. આપણે સમાધિ એટલે નાડી ખેંચાય ને શરીરમાંથી આમ થઈ જાય ને બેભાન જેવા થઈ જાય, એ સમાધિ તો દેહની સમાધિ છે. પણ ખરી સમાધિ તો ધ્યાતા જે ધારણા કરે છે અને ધ્યેય જેનું કરીએ છીએ એ બધે વચ્ચેથી અક્ષર પર્યંત બધું ઉડી જાય. ગોલોક છે તો નહીં, અક્ષર પણ ઉડી જાય. એટલે મહારાજ કે અમે ધારીએ તો અક્ષરધામ સોતા આવીએ ને ક્યારેક હોય તો અક્ષરધામને પણ અમારા તેજમાં લીન કરીને એકલા સ્વરાટ થકા આવીએ છીએ. એની જરૂર ન પડે મહારાજની. એ અક્ષરધામ મહારાજનું છે, મહારાજ અક્ષરધામના નથી. એટલું બેઝિક સમજી લો. એક જ વ્યક્તિ છે કે જેનો પ્રકાશ આપણે સૌને પોતપોતાની આભા હોય છે. હવે તો સાયન્ટિફિકલી બધું પ્રૂવ થવા માંડ્યું છે. એવરીબડી હેઝ સર્કલ બિહાઇન્ડ ઇટ, જેવી જેની પ્રતિભા. પણ મહારાજનું અક્ષરધામ છે, અક્ષરધામના મહારાજ નથી. એટલે મહારાજે વચનાત્મક કીધું છે અમે એકલા સ્વરાટ થકા અક્ષરધામને પણ અમારામાં લીન કરીને, અને છે ધામના સ્વેનો. ધામ જે મારું સ્વરૂપ તેને કરીને ટાળ્યું છે માયાનું કપટ છે. આ બધી માયાનું કપટ. તો માયાના ઉદરમાં હતા એટલે શું? તો જ્યાં સુધી માયામાંથી નિવૃત્તિ નથી થઈ ત્યાં સુધી હજી આપણે બધા માયાના ઉદરમાં જ છીએ. માયા તૂટી નથી એનું ઉદર એટલે કે આપણે માયા કઈ માયાના ઉદરમાં એટલે તરત સ્ત્રીની આકૃતિ આવી જાય, સમજણ એવી હોય એના ઉદરમાં હોય ને એવું બધું લાગે. નોટ ધેટ. આ બધા અત્યારે માયાના ઉદરમાં જ છીએ. જ્યાં સુધી સ્વામિનારાયણની સંપૂર્ણ પ્રાપ્તિ નથી થઈ ત્યાં સુધી માયાના ઉદરમાં જ છીએ. સૌરાષ્ટ્રની અંદર મહારાજે એક વખત હોળીનો ઉત્સવ કર્યો ત્યારે ખૂબ રાજી થયા મહારાજે. દહીં ને દૂધ ને બધું ખૂબ ખવડાવ્યું. પછી મહારાજે લેડીઝને કીધું બધા હરિભક્તોને કે માગો માગો. તે કાઠિયાવાડની બાઈઓ હતી, એમને માગ્યું મારા ધાણી આપો, ખજૂર આપો, ગોળ આપો, એ આપો, આવું બધું ઉજાણીઓ કરવા આપો. પછી મહારાજ કે ભલે. અને ગુજરાતનું મંડળ આવ્યું તેને પૂછ્યું તમે માગો. એટલે મહારાજ તમારી માયા વ્યાપે નહીં એવા રાજી થઈને આશીર્વાદ આપો. વોટ ઇઝ ધે ન્યુ ઇટ કે આ બધું માયા છે. સ્વામિનારાયણ કઈ કોક ગોળ દે તો ખાય એવા છે, કોક દહીં દે તો જમે એવા છે, કોકનું માખણ બગાડે તો એવા છે. તો સ્વામિનારાયણ તો તલવારથી મારે તો મોક્ષ કરે, એ સ્વરૂપ એવું છે. નથી મારતા કારણ કે કોક અવળાઈ લઈ લે, નહીં તો એના હાથથી મરવું. જેમ ભીષ્મ પિતા રાજી થઈ ગયા કૃષ્ણે ચક્ર ઉપાડ્યું પલ્લું. તો મહાભારતમાં આવતા પહેલા કૃષ્ણએ તો પ્રતિજ્ઞા કરી હતી હું હાથમાં હથિયાર નહીં લઉં. જયારે થયું કે આ તો બધું સર્વનાશ થાય છે ને ભીષ્મને કોઈ કઈ કરી શકતા નથી અને આના રથનું પલ્લું હતી ગયું ત્યારે હલાવે તત્વ જને એ પરડાનું ચક્ર બનાવીને આમ લેવા ગયા. ભીષ્મ રાજી થઈ ગયા. વાહ વાહ કે ગજબ કે માર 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 કે કૃષ્ણ ડુ ઇટ. રાજી થઈ ગયો છે. તારા હાથે મરવું ક્યાંથી? જો કૃષ્ણના હાથે મારું મોત થાય તો મારે કઈ ચિંતા કરવાની જરૂર જ નથી. શબ્દના ભાલા નથી વાગતા. એટલે કીધું છે કહ્યું કે હવે તો સુવાનું રહ્યું ભીષ્મ માફક, નીચે શબ્દના તીક્ષ્ણ ભાલા અને હું
એ ઘટનાને કોઈ કહી દેશે મૃત્યુ, અલગ થઈ જતા મારી કાયા અને હું. થોડી કવિતા આવશે, તમને તકલીફ પડશે ઇંગ્લિશ મીડિયમ વાળાને, પણ આ સમજાવવા માટે કે વોટ ઇઝ ધેટ. મહારાજની હરેક ક્રિયા કલ્યાણકારી છે. એ કોઈકને ગાળ દે ને તો કલ્યાણકારી. સદાનંદ સ્વામી કરીને હતા અવધૂત, કોઈ મંડળ બાંધે નહીં, કોઈ શિષ્ય રાખે નહીં, કોઈ ગુરુ કરે નહીં, કારણ કે સહજાનંદ ગુરુ જતા હતા. અને ગેલાના કોતરમાં પડ્યા રહીએ, એક પાત્ર રાખે, એમાં જ જમે, એમાં જ પાણી પીએ, એમાં જ દેહ ક્રિયા કરે. અને દિવસના એકવાર મહારાજના દર્શન જાય ગઢડામાં હોય ત્યારે સભામાં, અને જઈને કહે કે સહજાનંદ તમારા પાઉં કા અંગૂઠા इसमें ડૂબા દો. એટલે મહારાજ ગમે તેવી સભા હોય પગ ઊંચો કરીને પાત્રમાં અંગૂઠો બોલી દે, પી જાય. કોઈ દી કથામાં બેસતા નહીં, વાત સાંભળતા નહીં, અવધૂત હતા. અને એને કોકવાર મહારાજ ખીજાય ને ત્યારે કહેતા સહજાનંદ કી ગાળિયા જैसे ઘી કી નાળિયા. કોઈ નાળી ભરીને ઘી પીવડાવતું ને એવું લાગે છે મને. આ જે સ્વરૂપ સમજ્યા હોય ને એને ખ્યાલ આવે. આપણે બધા માયામાં છે એટલે ખરાબ. આજે કાંઈ મારો વાંક નતો, મહારાજ ખીજાણા. ખીજાણા એટલે સાથે રહેવા વાળા વિનાનાથ ભટ્ટ. બોલો, આટલા વિદ્વાન, આટલા બધા શ્લોક કર્યા. મહારાજ કે તમે કેટલા શ્લોક કર્યા? કે 18,000 કર્યા છે. મહારાજ કે તમારા કલ્યાણ માટે એક કર્યું છે કે નારાજ થઈ ગયા. એને સત્સંગી જીવન લખ્યું છે એ ભટ્ટ. સતાનંદ મુનિ પણ એવો હેલ્પર અને વિદ્વાન માણસ. અને શિક્ષાપત્રીમાં એનું નામ ન લખ્યું, મયારામ ભટ્ટનું લખ્યું, દીનાનાથ ભટ્ટનું ન લખ્યું કે આ તો કાળા અક્ષર કુવાડે મારે એવો છે, ભણ્યો જ ક્યાં છે. અને મારું નહીં એનું નામ શિક્ષાપત્રી. નારાજ થઈ ગયા. 6 મહિના મહારાજના દર્શન થયા. આ માયાનું ઉદર હું પણ જાતું નથી. એટલે જેને જેટલું હું પણ એ એટલો માયામાં. જેને ઇન્સલ્ટ સહન કર્યા છે એ તો તરી ગયા છે. એટલે જે મહારાજ કે જે હાયરો છે એ જીતો છે, જીતો છે એ હાયરો છે. ઓલાનો અહંકાર વધે, હાયરો કે જે ભગવાનની ઈચ્છા મહારાજ નહીં આપ્યું તો દેટ ઇઝ ગ્રેટ થિંગ. તે કઈ નથી આવવાનું એ બધું કીર્તનમાં બોલીએ છીએ, પણ 6 કલાક નથી પાડી શકતા. સગું નથી, કોઈનું રે, બધા આખું ઘર ભેગું થઈને ગાતું હોય. મને નવાઈ લાગે કે આ કેમ ગાવ છો? અંતે સગું નથી, કોઈનું રે, આ નહીં આવે તે નહીં આવે, પછી કઈ કરવું છે કે ના એ નહીં. તો દેટ ઇઝ બધા હજી માયાના ઉદરમાં છે. ગાય નાખીએ છીએ ભાઈ કીર્તન છે ને ભગવાન રાજી થશે તો થાય, બાકી આમ નહીં. એટલે જે સ્વામિનારાયણને પામવાની વાત છે ને, એટલું અદભુત મહારાજ દયા કરે તો જ એનું આપોપું જણાવવું જોઈએ. એ તમને પર્સનલ લાગવા જોઈએ. જે અવ્યક્ત હતા એ દયા કરીને વ્યક્ત થયા, પાછી દયા કરીને વ્યક્તિગત થયા, ને પછી એક સાથે. તો એને પામવા માટે શું કરવું જોઈએ? તો આપણું વ્યક્તિત્વ, અસ્તિત્વ જેમ જેમ મટાડતા જશું એમ એમ સ્વામિનારાયણની નજીક જશું. અસ્તિત્વ મારું કઈ એવું તો વીટાઈ ગયું, આંગળી જળમાંથી કાઢીને જળ પુરાઈ ગયું એવું થઈ જાય. ગ્લાસ ભરેલો હોય એમાં આંગળી નાખીએ તો એટલું પાણી ચાલ્યું જાય, આમ કાચું કાઢીને પાછું જળ સ્થિર થઈ જાય. એમ જે આ બ્રહ્મ છે એની ઉપાસના કરતા, એને ઓળખતા, ને આપણે તો નસીબદાર છે કે આપણે ખબર પડી ગઈ છે કે આ બ્રહ્મ હતા. આપણે કદી ગોતવાના નથી. શાસ્ત્ર મુક્તાનંદ સ્વામીને કે મુક્તાનંદ સ્વામી એક વાર કહે કે મહારાજ શાંતિ થાય એવું કયો. કચ્છમાં ભુજમાં હતા તો મહારાજ કે અમે છપૈયામાં અમારો જન્મ થયો 3 વર્ષના થયા એટલે અમે
પછી અમારા માતા પિતા સાથે અયોધ્યા ગયા, પછી અન્ય બે પડી ગયા, પછી અમે વન વિચરણ કર્યું. વન વિચરણ કરીને પછી અહીંયા આવ્યા, નામ રહ્યા. મુક્તાનંદ સ્વામી કે મેં પૂછ્યું કંઈક ને મહારાજ ઉત્તર કંઈક કર્યો. બીજે દિવસે પાછું કીધું કે મહારાજ શાંતિ થાય એવી વાત કરો. મુક્તાનંદ સ્વામીને કાયમ એક ઈચ્છા કે મહારાજ આ બધાને સમાધિ કરાવે છે એવું કંઈક મને કરાવી દે તો પછી બધી લપ મૂકે. આ બધી લપ લાગતી હતી. મહારાજ પાછી એની વાત કરી કે આમ આમ છે ને આમ આમ થાય ને અમે આમ બ્રહ્મચર્ય કર્યું ને પછી ત્યાં આમ થયું ને પછી યોગ સાધુ ને આમ તે એ બધી વાત કર્યા કરી. તો સમાધાન નથી મુક્તાનંદ સ્વામીને. પાછા ત્રીજે દિવસે એ જ પ્રશ્ન પૂછ્યો કે મહારાજ શાંતિ થાય વાત કરું. કે સ્વામી તમે ગુજરાતમાં જાઓ, કચ્છમાં હતા, ત્યાં હવે મુકાદો 6 મહિના. હવે મહારાજ જેને ગુજરાતમાં પોતાથી આગા મોકલતો એને દુઃખ થતું, કારણ કે એને સાથે રહેવામાં બધાને દિવ્યતા લાગતી હતી. મુક્તાનંદ સ્વામી તો પોતાનું ડબ્બો તૈયાર કરીને ચલો બધા નિત્યાન સ્વામી આવ્યા કે કેમ સ્વામી અચાનક ગુજરાત જવાનું તમને થયું? કાંઈ નહીં, હું તો 2-3 દિવસથી મહારાજને પૂછ્યું છું કે મહારાજ શાંતિ થાય એ વાત કરો. શાંતિ થયા તો મહારાજ આવી ઊંધી જ વાત કરે છે. નિત્યાન સ્વામી કહે સ્વામી તમે તો મહારાજને ગુરુ કહેવા આવશો, આટલું સમજા નહીં? ઈશ્વરનું જન્મથી માંડીને દેહ મૂકવા સુધીની જે લીલા આ જે યાદ રાખે એને જ સાકાર બ્રહ્મની પ્રતીતિ થાય. એટલા માટે મહારાજે તો અમને કોઈ નથી કીધું, તમને કીધું છતાં તમે તો શાંતિ નથી. ત્યારે મુક્તાનંદ સ્વામીને થયું. એટલે જે ગ્રંથ કરતા હતા ધર્મામૃતનો, એમાં મુક્તાનંદ સ્વામીને જ શુભ સંકલ્પ હતા, પણ એ જ રીતે કે આ જે સાકાર બ્રહ્મજી છે એને અહીં મનુષ્યદેહ ધર્યો અને પછી થાય ત્યાં સુધીનું જે અનુસંધાન મારે રાખવું છે. મહારાજે વચનામૃતમાં કે આ તમને આજ્ઞા છે કે જ્યાં સુધી તમારો દેહ રહે ત્યાં સુધી તમારે અમારા લીલા ચરિત્ર ગાવા અને લખવા. એટલે રોજ કીર્તન કરતા, રોજ લખતા. સાકાર બ્રહ્મની પ્રાપ્તિ માટેનું સાધન. સમજાવું ઠાકોર સાહેબ? કંદર બદલ દલનાય દલું. કંદર એટલે કામદેવ. કંદર એનો જે છે કે કામથી કોઈ જીતી નથી શકતું કામને. એનું અભિમાન ઉતારનાર મહારાજને ક્યારેય કામ, એટલે મહારાજે મધ્યના 13માં કીધું છે કે અમને જન્મ ધરીને સ્વપ્નમાં પણ સ્ત્રી અને ધનનો ક્યારે સંકલ્પ પણ નથી થયો. તે તો ભગવાન જ કહેવાય ને, એનો ડર હટાવી નાખ્યો છે. શંકર ભગવાને કામને બાળી નાખ્યો છે. આ એથી વિશેષ છે, કામને ઉત્પન્ન થવા જ નથી દેતો. આમ કહે છે કે ઘાટ સંકલ્પ સમી જાય એ સંત, અને જે ઉત્પન્ન થાય એ ભગવાન. સંતોને હજી સમાવવા પડે છે, યોગ કરીને, સાધના કરીને, તપ કરીને. ભગવાનને આવું હોય જ નહીં. કંદક જેને કામદેવનો મત જીતી લીધો છે એ કંદક. આ મહારાજના બધા અમુક અમુક ચરિત્રો પછી જ આ નામ પડ્યા છે 108. ગુરુએ નમો તો ગુરુને નમો એમ જ છે સીધું. તમે કહો છો ને કયા ગુરુ કરવા જેવા છે? સહજાનંદ જેવા કોઈ ગુરુ નહીં. 3જી, 4થી, 5મી પેઢી હોય એમાં આવતું હોય. ઘણી વાર શું થાય, ગુરુએ નમોમાં પછી અંદર વાદ વિવાદ થઈ જાય છે. તે અત્યારે જ નહીં, મહારાજના વખતમાં થતા. ગોપાલન સ્વામીની અવસ્થા ખૂબ, તો બ્રહ્માનંદ સ્વામીનું મંડળ ત્યાં દર્શન કરવા આવ્યું હતું મૂળથી.
ને સ્વામી મોટા એટલે સેવા બેવા કરે. પછી સ્વામીને કહે, ગોપાલન સ્વામીને કે સ્વામી શ્રીજી મહારાજ થોડુંક વધુ રોકાયો તો સારું. ગોપાલન સ્વામી કે તો જેવી ભગવાનની ઈચ્છા, મહારાજની ઈચ્છા આવવાની નહીં જવાની, ક્યાં આવ્યા જવા થોડા છે કે ઈચ્છા ધણીનો કોઈ ધણી છે તો જવું તો ગયા. મુક્તાનંદ સ્વામી જો રોકાયા હોત ને તો સંસ્થાનો સમાસ ઘણો થાય. મુક્તાનંદ સ્વામીની વાણી એટલી મધુર હતી કે કોઈ બીજે વડતાલ કે અમદાવાદ જાતને બધા ગઢડા જ પેડા નથી. એટલે એમની વાણીમાં પ્રભુત્વ હતું. એટલે મહારાજ પાછું મહારાજને એકલું લાગે ને મુક્તાનંદ સ્વામી વગર, એટલે મુક્તાનંદ સ્વામીને લઈ ગયા. પછી કે બ્રહ્માનંદ સ્વામીને જો રાખ્યા હોત તો બધું સમજતા. એ 2 વર્ષ પછી એમને લઈ ગયા. ગોપાલ સ્વામી તો આ લોકનું દ્રષ્ટાંત દે, બાકી તો બધા અનાદિ મુક્ત હતા. કે બ્રહ્માનંદ સ્વામી મૂળ મંદિરનું બધું વધુ ખેંચતા હતા એવું બીજા બધાને લાગવા માંડ્યું. મહારાજથી સહન ન થયું એટલે બ્રહ્માનંદ સ્વામીને લઈ ગયા. તો કે સામા પક્ષ વાળા કે વડતાલ દેશ વાળા કે એમ કે આ ત્યાં બધું કરે છે, એના પોતાના શિષ્યોને બધું આપશે, પોતે આમ કરશે. કારણ કે બ્રહ્માનંદ સ્વામી તો બહુ સમર્થ હતા, દેવતીની પૂજા સમર્થ હતા. એટલે કે બ્રહ્માનંદ સ્વામીને મહારાજ લઈ ગયા. પેલા બ્રહ્માનંદ સ્વામીનું તો મંડળ હતું, મૂળીથી આવ્યા હતા. સ્વામી તમે શું કામ રોકાણા છો? આ ગુરુએ બન્યું. ગુરુ ઓળખવાનો અર્થ એવો ને બીજા ગુરુ નકામો છે. આપણો જ ગુરુ છે એ શ્રેષ્ઠ છે એ સમજવું એ આપણી ખામી છે. જે ભક્તિ કરીને ભજન કરીને ગુરુપદને પામ્યા છે અને એવા ઘણા હોય એ ગુરુપદને પામે. એટલે મહારાજને જ ગુરુ માનવા. પછી એ સ્વરૂપ જે સમજાવતા હોય એ આપણો ગુરુ હોય એટલે બીજાને કોઈ સ્વરૂપ સમજાવ્યું મહારાજને એ બરોબર નથી એમ ન થાય. ઉપાસના જ્યાં સુધી ચોખ્ખી હોય ત્યાં સુધી બધા ગુરુ જ છે. પછી આપણે તો ગુરુ એટલે એમ જ ગોતતા હોય કે ભગવાન પહેર્યા હોય ને આ ગુરુ. અમે તો નારાયણભાઈ તો ગ્રસ્તાશ્રમ હતા, અમને એના જેવા કોઈ ગુરુ જ નથી દેખાતા. એટલે જે ભગવાનનું સ્વરૂપ સમજાવે એ ગુરુ, જે તમને માયામાંથી મુક્તિ અપાવે એ ગુરુ, જે તમને મોહ કામ ક્રોધ લોભ માયા મત આ બધું તમારું જે ઓછું કરાવે એ ગુરુ. તમે કે આપણે કે ફેલ થયા કે કાંઈ વાંધો નહીં પાછું પણ ડબ્બો મારીને પાસ કરી દે એ ગુરુ નહીં, પણ તમારી નાસીપાસ થયેલા તમારા ફેલ્યુઅર્સની અંદર તમને સાંત્વના આપે એ ગુરુ. કે ભાઈ આ તૂટી પડ્યા છે કે જેવી મહારાજની ઈચ્છા એમ કરી કરીને તમને ભગવાનના સ્વરૂપ સુધી લઈ જાય એ ગુરુ. આપણે તો બધું અમુક આ સર્કલ થયું, સર્કલની અંદર આ બધું છે ને એ પ્રખ્યાત થઈ જાય એવા ગુરુ. એવા ગુરુ સહજાનંદ નતા. એવા ગુરુ તો રામાનંદ સ્વામીએ 70 કર્યા હતા. એ બધામાંથી માથું ઊંચું કરીને 19 વર્ષના નીકળી ગયા એ ગુરુ. ભવસમ ભવભીતિ ભેદનમ સુખ સંપત કરુણા કેતનમ વ્રતદાન તપઃ ક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ બોલુષોદા કરુણામય ચારુ લોચનમ પતિતો ધરણાય. પતિતોનો ઉદ્ધાર કરવા માટે જે તત્પર છે એમ નથી કે મહારાજને પ્રાર્થના કરો, કોઈ પોતે તત્પર છે. પરિત્રાણા સાધુના વિનાશાચાય તો દુષ્કૃત એક સ્વામિનારાયણ નહીં, દુષ્કૃતોને ઉધારાચાય તો દુષ્કૃત. જેને દુષ્કૃત કર્યો જોગન પગી તકો પગી રૂડિયો રખડું આ બધા પહાડ હતા પાપના. એ બધાનો જેને ઉદ્ધાર કર્યો, મોક્ષ કર્યો, આત્યંતિક મોક્ષ આપી દીધો. જાઓ તમારો મુક્તાનંદ સ્વામી સાથે કલ્યાણ.
આવા જેના જીગરથી જે કહી શકતા હતા, એમ નહીં કે કોઈ પ્રૂફ માગે. વોટ લાઈક ધેટ. શ્રદ્ધાનો વિષય છે, એમાં પુરાવા ન જોઈએ. આપણે બધાને પુરાવાની ટેવ પડી ગઈ છે. આમ લખ્યું હોય કે રેડ પેન ડોન્ટ ટચ, તો તરત જ આમ આંગળી જોતા જશો છે. હજુ તમે કીધું છે યુ આર નોટ એલાઉડ ટુ ડુ ધેટ, પણ જ્યાં લખ્યું હોય રેડ પેન ડોન્ટ, તો નીચે લખ્યું હોય કે શું છે. હમણાં બધા હોસ્પિટલોમાં પીળા રાખ્યા હોય છે કે ધોયું છે, અમે ફળ ધોઈ છે. હવે આરામ લખ્યું હતું તો એક તો મન થઈ ગયું કે જોઈ ગયું પાણી છે કે નહીં નીચે. પછી તો બાજુમાં થયેલું કે પડીશ ક્યાંક. તો આ એક હ્યુમન નેચર છે કે જે હોય ખાતરી કરી લ્યો. મને જણાય કે શિક્ષાપત્રી વાંચો છો ને વાંચું છું, ભાઈ સમજાતી નથી કે કેમ. બધું લખ્યું 3 દેહ અને 3 અવસ્થાથી પોતાનો નોખો સમજ્યો બધું નથી સમજાતું, ડૂબી લસણ તો મૂકી દેવાશે. આ જે છે મેઇન છે. એટલે આખી શિક્ષાપત્રી 2 ભાગમાં, ઉત્તર મીમાંસા અને પૂર્વ મીમાંસા, જેમ એક નિષેધાત્મક છે ને એક આ કરવું જોઈએ છે. આપણે ન કરવાનું કારણ કે હ્યુમન બોડીની પોઝિશનમાં છે એટલે કરી નાખીએ છીએ. ન ખાવ તો કાલ મેં શું કીધું, ભાઈએ મને કીધું બધું ડુંગળી લસણ હજી કેવું પડે. સ્વામિનારાયણની મહત્તા જાણી લ્યો એટલે એને મેળો કહેવાય. તો સુરવીરતાની નિશાન છે ડુંગળી મૂકવાનો, એ કઈ નિયમ નથી. જેને મહારાજ પામવા છે, જેને મહારાજની ઓળખા છે, એના માટે ડુંગળી લસણ શું માથું મૂકી દેતા વાર ન લાગે. તો આ પ્રકારે જેને સામાન્ય માણસોને, અભણ માણસો 2 ચોપડી ભણ્યા હોય એના પાસે તમે વિદ્વતાનું જ્ઞાન જો. ગામની અંદર બેઠા હોય છે, બાબા બોલતા હોય છે. કચ્છમાં એક વડતાલથી સંત ગયા હતા અને ત્યાં કથા કરી 7-8 દિવસ. અને બધા દ્રષ્ટાંતો આપ્યા રામાયણ અને મહાભારતમાં રૂકમણી વિવાહ ઠીકરું પૂછવું. પછી 8મે દિવસે તો એ નારાજ થઈ ગયા કે એ સ્વામી કે દોરડું રાખો છો કે નહીં હાથમાં? કે દોરડું શું? કે દરિયામાં વહાણમાં બેસી ગયા છો, કદાચ વહાણ ડૂબી જાય તો દોરડું હોય તો તરાઈ ગયા. તો કે દાદા સમજો નહીં તમે શું કહેવા માંગો છો. કે કેટલા વર્ષ ભણ્યા હતા? કે 13 વર્ષ ભણ્યા, 7 બીજા 20 વર્ષ ભણ્યું. આ 20 વર્ષ ભણ્યા એમાં સ્વામિનારાયણ કંઈક મોવાળો ન આવ્યો કે તમે બધી પરોક્ષની જ વાત કર્યા કરો છો. કે અમને મહારાજની વાત કરો, પ્રત્યક્ષની. હવે આ ગુરુ લોકો હવે રામાયણના દ્રષ્ટાંત દીધા છે, બધા ભગવાનના જ દ્રષ્ટાંત છે. નથિંગ ટુ બિલિટલ રામ, નથિંગ ટુ બિલિટલ કૃષ્ણ, નથિંગ ટુ બિલિટલ એની ગોડ. તો આપણે જે મળ્યું છે એ સ્વરૂપ સર્વશ્રેષ્ઠ છે. તમે કેમ માન્યામાં આવે છે? સ્વામીએ કીધું એટલે, કોઈ મોટાએ કીધું એટલે. તો ધેટ ઇઝ સેલ્ફ રિયલાઇઝેશન. આપણે પોતાની બેટેજી કરવાનું છે. સ્વામિનારાયણથી જેમ જેમ નજીક જશું, જેમ નજીક જશું, પછી જેમ બળતું અગ્નિ હોય અને કાસ્ટ મૂકો, થોડુંક આગળ કરો, પ્રદીપ થતું જાય. બળતું એક સમય એવો આવે કે નોખું ન કરી શકે. મૂળ અગ્નિ કયો ને લાકડું હમણાં નાખ્યું એ કયું, એક અગ્નિ રૂપ થઈ જાય, રસરૂપ થઈ જાય. એટલે બ્રહ્માંડ સ્વામી કે રસરૂપ હોય રહી રસિયાસન જીવ મિશ્રી પયમાય મળે. આંબાનો રસ કાઢ્યો એટલે આખી કેરીનો રસ એક ખબર પડી જાય કે આંબાનો રસ છે. કારણ કે રસ છે, ફળ અને રસ નોખા નથી. ને આપણે ચિંતામણ મેળવ્યો છે, જાણે જીવ ઈશ્વર માયાના મર્મરે બ્રહ્મરૂપ થઈ ભજે પર બ્રહ્મને. વોટ ઇઝ ધેટ? બ્રહ્મરૂપ થવું અને પાછું ભજવું, એ જ આપણું વિશિષ્ટાદ્વૈત મત. કે બ્રહ્મરૂપ થઈ ગયું હોય છતાં દાસત્વની આ જે બધી એબિલિટીઝ છે એ મને એનાથી આવી છે એટલે એ વિશેષ કર્યા કરે, અપાર લાગ્યા કરે. મહારાજની મૂર્તિના દર્શન થયા પછી ત્યાં મોનોટોની નથી. ડોક્ટરે કાલે 12 કલાક ધૂમ કરી, મહારાજનું જ નામ લીધું, પણ ક્યારેક મોનોટોની આવી જાય કે થાક લાગી ગયું. 12 કલાક સ્વામિનારાયણ કર્યું. ત્યારે મહારાજની મૂર્તિનું સુખ એવું છે ને, તમને all experiences are glimpsed through an arc or through untraveled world.
એન્ડ ફોર એવર એન્ડ આ કાયમ લાગે. તમે ક્ષિતિજ સામું જુઓ, 4 માઇલ આગળ ચાલે જાય પાછું ક્ષિતિજ આગળ દેખાશે, અનટ્રાવેલ વર્લ્ડ. તો મૂર્તિમાં જરાય મોનોટોની નથી. તમને નીતિ નવતમ લીલા લાગ્યા કરે મહારાજની. અને આ તો પછી શાસ્ત્રમાં સમજાય ને, એટલે કે 5 ઇન્દ્રિયોનું જ્ઞાન એક કાળા છિન્ન આવે એટલે હું ભગવાન સુખ છે સમજાવવા માટે છે. તો તમને અપાર ને અપાર લાગ્યા કરે. અનંત કોટી મુક્તો અનંત કાળથી એ મૂર્તિનું સુખ ભોગવા કરે છે. એ એકાંતિકની સ્થિતિ છે ભજીને પામેલા, પછી પાછા પરમ એકાંતિક એમાંથી ચડાયેલા છે. ઠાકોરભાઈને એનું સારું નોલેજ છે. અને પછી અનાદિ એટલે મૂર્તિ રૂપ થઈ ગયા હોય, મૂર્તિમાં જ હોય. પણ કેવું લાગે તો મૂર્તિ કે આપણે પીઠ ધારીએ છીએ કે જ્યાં 10 રતનની કોઠી છે એમાં ગોળ ભરો કે બાજરો ભરો કે એવું નથી. આ બધું માયિક છે. મહારાજની મૂર્તિ તો દિવ્ય છે, એમાં અનંત કોટી. એક અરીસો રાખ્યો હોય મહારાજ કે એની અંદર આખી સભા તો આખી સભા એમાં આવી જાય. આટલો અરીસાનો ટુકડો એમાં જુઓ તમે તો આખી સભા અંદર આવી જાય. તો એક માયિક ચીજમાં આટલી બધી દુર્લભતા છે, તો ભગવાનની મૂર્તિ તો દિવ્ય છે, એમાં અનંત કોટી અનાદિ મુક્ત રહી શકે. દ્રષ્ટાંત આપ્યું છે ભક્તિચિંતાઓમાં. એક હરિભક્ત પરોતભાઈ અચરજકારી છે, સદા રહે મૂર્તિમય અચરજકારી છે. તો શું છે? આ જે મૂર્તિ છે એ બ્રહ્મ સાકાર છે બ્રહ્મ વ્યાપેલું છે, છતાં કોન્સોલિડેટેડ છે. મૂર્તિ એકાર છે. આઉટ ઓફ નથિંગ કેન કમ નથિંગ. નથિંગનેસ નથી, એકલું તેજ છે એ નથિંગનેસ છે, પ્રકાશ છે એનામાં, બાકી નથી. બાકી આઉટ ઓફ નથિંગ કેન કમ નથિંગ. જે કાંઈ ન હોય એમાંથી કાંઈ ના આવે. મારા પાસે પાકીટ હશે તો એમાંથી રૂપિયા નીકળે કે કોઈન નીકળે, પણ પાકીટ જ ન હોય તો ક્યાંથી નીકળે? એમ ભગવાને દયા કરીને મનુષ્ય સ્વરૂપ ધાર્યું એટલે આપણે દુર્લભ કહી દઈએ છીએ મનુષ્યને. દુર્લભ નો અર્થ શું કામ? વોટ ઇઝ દુર્લભ? શાસ્ત્રમાં કીધું છે. અને આ ભરતખંડ વિશે મનુષ્ય દેહ ઘણો દુર્લભ છે એમ કીધું. અમે પરમ દિવસે બેનને ત્યાં જ વાત થઈ હતી. વોટ ઇઝ દુર્લભ ઇન ઇટ? બાદ તરીકે ઘણી વખત જોયું છે તો ફર્સ્ટ ક્લાસ મર્સિડીઝ કારની અંદર અમારે મર્સિડીઝ ગાડીમાં એનો કૂતરો ફરવા જાય અને આપણે બસમાં બેસવા જતા હોય તો ઘંટી વગર ઉપાડી દે, જગ્યા નથી. મનુષ્ય છે. હવે દુર્લભ શું? એ બી બાકી બધા ઢોરનું ચામડું કામ આવે, ગાયનું, ભેંસનું, ઊંટનું, ઘેટાના વાળ કામ લાગે. આ બાકી બધા મનુષ્યનું શું કામ લાગે છે? દુર્લભ છે. કઈ ચીજ આપણી કામમાં નથી આવતી. સવારના 6 વાગે દેહ પડી ગયો અને કોકને ફોન કરી અને દેહ મૂકી દીધો છે તો ક્યારે કાઢી જવાનો છે? વાત તો 4.5 કલાકમાં તો ફેસલો કાઢવાની જ વાત પૂછે. યુ ડોન્ટ વેઇટ. કદાચ એવું કોઈક પ્રસંગ હોય તો આઈસમાં રાખવાનું, આવતીકાલે દેહ ક્રિયા કરશું. દુર્લભ નથી, કોઈ સાચવતું નથી. જે દુર્લભ હોય તો સાચવવું જોઈએ, એનું કઈ કામ આવવું જોઈએ. શું દુર્લભ છે? દુર્લભ એટલે છે કે ભગવાનનું જેવું સ્વરૂપ છે દિવ્ય દિવ્ય સદા સાકાર, એમ દિવ્યભૂત સ્વરૂપ આપણે આપી દીધું છે. એ દુર્લભ. પછી અક્ષરધામની અંદર સ્ત્રી પુરુષોની ભેદ નથી. એ બધા અમુક બહેનો છે ને અમુક ભાઈઓ છે ને અમુક કાકા ને બધું છે. મહારાજની મૂર્તિમાં તો મુક્ત થાય એ જ રહી શકે. અને તો અત્યારે છે એની પ્રતીતિ નથી એટલે દર્શન માગીએ છીએ ને. લોકો ચમત્કાર માગે છે કે મહારાજામાં આવે ને દર્શન દે, ત્યાં સુધી તમારામાં નાસ્તિક પડું છે, છુપું. મહારાજ રત્નાથ કીધું એનામાં છુપું નાસ્તિક પડું છુપાયેલું છે. ભક્તિ કર્યા કરે છે પણ હજી આ નથી પડી. જો હું નીકળી જાય, મારું મમત્વ, મારું થવું એવું નીકળી જાય તો ઈચ્છે એ દ્રઢ થાય. પેલા હું પણ કાઢીએ તો ભગવાનનું છે પણ નક્કી થાય.
તો હજી આપણે હું પણ વિચાર કરીએ છીએ કે મને બસ આવીને મારા દર્શન દે છે. બિલીવ ઇટ. ભ્રમ તો સર્વવ્યાપક છે. તમે નિરાકાર ગણો તો ચારે બાજુ છે એટલું તો બ્રહ્મજ્ઞાનીઓ માગે છે. તો આમાં જડતા ન આવી જાય એટલા માટે શંકરાચાર્ય કહે તો ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ. ભજો કેને ભજો? ગોવિંદને. કોણ છે ગોવિંદ? તો ધેર ઇઝ એ પર્સન, ધેર ઇઝ એ આકૃતિ. ગોવિંદની આકૃતિ તો છે જ ને. ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ બુદ્ધ. જે માણસ શંકરાચાર્ય આવું ગાય, અહમ ભોજનમ નૈવ ભોજ્યસ્ય ભોક્તા ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, આ ગાનારો એમ કીધું કે ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે. મૂઢ એટલે તું સમજ કે ના સમજ, પણ આ છે એમ નક્કી કરીને મૂઢ મતીથી પણ તું ગાયા કરે. તો જ્યાં સુધી સ્વામિનારાયણ દિવ્ય દિવ્ય સદા સાકાર, એ સદા સાકાર એ જ સમજે કે જે ખોટી ઘેલછા ન કરે કે મહારાજ મને દર્શન દે. એટલે મહારાજે કીધું હું 1 રૂપિયા હતો, હવે 5 રૂપિયા થયું છે. શાસ્ત્ર રૂપે, મારા સંતોને રૂપે, ભક્તોના રૂપે અને મૂર્તિ રૂપે. આ મૂર્તિ રૂપે મહારાજ પ્રત્યક્ષ જ છે. હરિકૃષ્ણ મહારાજ પધરાવીને મહારાજે કીધું કે આ હું વડતાલમાં, આ હું હજી ઈ જ છે, અહીંયા જ છે. પહેલા માંથી સોનાના ઘરેણા કરાવો, સોના દાગીના કરાવો, એ આપણો બધાનો ભાવ છે ભક્તોનો. કોઈ હાર થાય તો ભલે ડુ ઇટ, પણ છે ઈ જ. મને એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયેલા ભાઈ જણાવ્યું, થોડો થોડો રસ લે છે, સત્સંગી જ છે. મને હરિકૃષ્ણ મહારાજ નું મૂછ કેમ છે? બધું ભરત મૂછાવા હતા મહારાજ, એટલે બધું શું કામ આવો પ્રશ્ન થાય છે તને? મને મૂછ તે અત્યાર સુધી જે બુદ્ધની આકૃતિ જોઈ છે, બુદ્ધ આંખ ઊંચીને જ બેઠા હોય, લાંબા કાન હોય, માહિર બેઠા હોય, તે બધું સ્વામિનારાયણ રોટલ ચેરો નથી, મૂછાવા હતા. એ બીજું કોઈ નીચું જોઈ નથી બેસી વળ્યા છે મહારાજ બેઠા હોય છે. ને આ તો મેં કીધું એક મોગલ આર્ટની અસરને લઈને ક્યાંક ક્યાંક કોડીની આંખ નાખે છે ને એવું બધું. એના માટે તમારે મૂર્તિ શાસ્ત્રનો અભ્યાસ કરવો પડે તો ખબર પડે કેમ છે. બાકી જેને મૂર્તિનું સ્વરૂપ પધરાયું હરિકૃષ્ણ મહારાજનું, મહારાજ કીધું કે આ હું, એવા લાગતા હતા મહારાજ ત્યારે પંચધાતુના જે કર્યા છે એવા હરિકૃષ્ણ મહારાજ હતા? કેવા મહારાજ હતા? તો એ વાતોમાંથી વર્ણનમાંથી કેવા છે એવું બધું આવે. બાકી જે ઓરિજિનલનું સ્વરૂપ છે તો તમને જયારે દર્શન દે ત્યારે એ બોલી ગયા તો હું તો તમે કારણે એ હું છું, જે તમે જે કરો છો એ હું છું, હું તો તમે કારણે રે આવ્યો ધામ થકી દરી. ને પછી વખાણ કરતા કહ્યું એમ કે ધરીને મૂર્તિ રે કે જાણે આવ્યો રસ શૃંગાર. શૃંગાર રસ નથી કીધું, કારણ કે સાધુઓ થઈને શૃંગારની વાત ન કરાય. તો પેલા મુક્તાનંદ સ્વામીએ, પ્રેમાનંદ સ્વામી રસ લઈ લીધો. ધરીને મૂર્તિ રે કે જાણે આવ્યો રસ શૃંગાર. વોટ એ ગ્રેટ અચીવમેન્ટ ઇન પોએટ્રી. કારણ કે સાધુઓ શૃંગારની વાત ન કરાય. એટલે મુક્તાનંદ સ્વામી એમ કે ત્યાગી કે રસિક કાન, રસિક વાત થાય નહીં સાધુથી, એટલે એમ બોલા ત્યાગી કે રસિક કાન ઔર કો જો ધરું ધ્યાન ચીર ડાલો છાતી મેરી કુઠીરે કઠાર છો. છાંડી કે શ્રી કૃષ્ણ દેવ ઔર કી જો કરું સેવ કાટ ડાલો કર મેરા તાપી તીખી તલવાર છે. એટલે આ બધું જે મહારાજને સાક્ષાત્કાર પામવાની જે રુચિ, ઈચ્છા બધાને છે, રુચિ નથી થતી, કારણ કે એ સાધન અઘરામાં અઘરું છે. એટલે મહારાજે વચનામૃતમાં પહેલા જ કીધું કે ભગવાનની મૂર્તિનું અખંડ ચિંતન એથી અઘરું કોઈ સાધન નથી અને એથી મોટી કોઈ પ્રાપ્તિ નથી. તો અખંડ ચિંતન તો ક્યારે થાય? જ્યારે એના સાથે એકદમ આત્મીયતા થાય. આત્મીયતા ક્યારે થાય? એક તો સૌથી પહેલા એને આપણા જેવા જાણવા જોઈએ, પછી આપણા જેવા જાણશું એટલે આપણેથી વિશેષ ખબર પડશે. આપણેથી વિશેષ ખબર પડે અને કાંઈ લેવા દેવાને વિચાર કરો તમે. અત્યારે ક્યાં આમ જોવા જાય તો નાસ્તિકની દ્રષ્ટિ ક્યાં છે, શું કરી નાખ્યું છે આપણે, છતાં તેડવા આવે, સેજ દુઃખી થાય ત્યારે તરત આશ્વાસન આવે,
અથવા એની ભક્તિ કરી હોય, ધૂન કરી હોય, તેમ કે આપણે તો મહારાજની ધૂન કરી છે તો કઈ બધું સારાવાના થશે. આ એક મોટી ઘટના બની ગઈ છે. આસ્તિકો માટે તો એક આધાર સ્તંભ છે ધ્યાની. એટલે ધ્યાતા અને ધ્યેય એની વચ્ચેની બધી જ પરિસ્થિતિનો લોપ તો થાય જો બ્રહ્મને સાકાર સમજીને એનું ધ્યાન કરીએ તો. આ તમારો આ નામનો અર્થ મેં કર્યો છે. પ્રગલ મોટું પ્રગલ છે, પ્રગલભાઈ. 7 પ્રકારની શરમીરી જે આપણી સેન્સીસ છે એને ઉપર જેને વિજય મેળવ્યો છે. રૂજવો તમે સોફ્ટ. એક ભાઈ છે મુંબઈ મંદિરમાં 25 વર્ષથી આખું જન્મંગળ વાંચ્યા કરે અને ક્યાંય સુધી ત્રુજવેનામાં બોલતા હતા. આમ કરી અને આમ છે ને પાછા એને નામે અમે બાઉભાઈ નિયમ વાળા પાડે તો અતિ હદ નિયમ પાડ્યા કરે. પેલું ચોમાસાનો વિશેષ પડે સતત પાન ખાવાનો નિયમ લઈ લે કે પાન ન ખાવું. અને પછી 4 દિવસ પછી જે નિયમ પૂરા થતા હોય તો તરત જ બાઉભાઈ કે બસ પરમદીથી પાન ચાલુ. મેં કીધું તમારું પાનમાં જ વૃત્તિ છે. એને મેં કીધું બાઉભાઈ રૂજવે ન એટલે કે રૂજવે શું? મેં કીધું આ મહારાજનું જન્મંગળ નામ છે એટલે કે હું 25 વર્ષથી જન્મંગળ બોલું છું અને પોતાની બેગમાં જ રાખે છે. એટલે પાઉચમાં તરત જ કાઢી શિક્ષાપત્રી કે જો આમાં બતાવો. મેં આ શું લખ્યું હતું કે ત્રુજવે નંબર. મેં કીધું ત્રુ નથી ભાઈ, પહેલા શબ્દ જ્ઞાન શીખો. આ રૂજુ છે સોફ્ટનેસ. રૂજુ અતિ દવા ઉરે સ્વભાવ છે સ્વામી એ સોફ્ટ છે. જીવના કર્મ સામે જુએ ને તો કોઈને મોક્ષને લાયક થયા નથી હોતા પણ સોફ્ટ છે મહારાજ. પૂજા કરતા બહુ ખીજી રીસ આવે. સતત મહારાજ કોઈ કથા સાંભળતા રહે, બોલતા હોય, વાત કરતા હોય ત્યારે કોઈક હાર ચડાવવા આવે એ તો સારી પ્રાર્થના કરે ખીજાઈ જાય મહારાજ. ભૂખને અત્યારે શું છે આ નોતી જાય પથ્થાય કરે. આ બિચારો ભાવથી આવ્યો છે, કોમળ હૃદયના વિશાળ હૃદય છે એ તો મૂકી જ વાત. નહીં તો આપણું કેટલી મોક્ષ થાય. મહારાજ જો મોટું દિલ ન રાખે તો વિશાળ મોટો સોફ્ટ પણ એટલા બહુ ખીજી રીજ આવે, ખીજાઈ જાય ને પાછા રીજાઈ જાય એટલા સોફ્ટ છે. કોઈ અદભુત છે. તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, મહારાજના સ્વરૂપને પ્રેમ કરો ને બધી ભક્તિ આવી જશે. But for that you have to know him what he is. 108 નામની અંદર રૂજવે નમો તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ 75મો છે. તમે જો તમારી ચોપડીમાં 75th is રૂજવે નમો. એ જોઈ મને ખ્યાલ હોય 75મો છે રૂજવે નમો. એના પછી 24 બીજા છે. એટલે સોફ્ટ છે. હવે કઈ લીલા ઉપર મહારાજને આમ કીધું હતું આટલા બધા સોફ્ટ? કઈ લીલા કરી હતી ત્યારે મહારાજને આટલા બધા સોફ્ટ? તો ઘણી જગ્યાએ મહારાજ નારાજ થઈ ગયા સોફ્ટ. એક બાઈ ત્યાં આંબાસેટનું ગામ છે ગઢાડી, ત્યાં મહારાજ કોઈ બોલાયા હતા તો મહારાજ કે આવો જમશું. કઢી રોટલા કર્યા હતા. મહારાજ કે અમે અમારી મેતે રાંધશું, હું પોતે રાંધશું. તો કઈક 2-3 કિલો મરચા નાખી દીધા અંદર અને કઢી બનાવીને ખાય. પેલા ભક્તને એમ થયું કે આટલા બધા છે તો મહારાજને દળશે એટલે કઢી લઈને કબાટમાં મૂકી દીધી. થોડીક આપી મહારાજને. તો મહારાજ ખાઈને રવાના થયા ગઢડા જવા. 3-4 કિલોમીટર